स्वामी नारायण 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 Swami Narayan, Swami.
सदानंदाम्बोधि। सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदनं प्रफुल्लाम्बोजन्म छदशदृशशुभाक्षियुगल कृपापारावारा श्रितशकलजीवातिसुखदो महान् श्रेयो मूर्ति जयति सहि नारायण मुनि दुख हरि जननु दिले धरो छो सुख निधि श्याम सहायता करो छो तदपि भजन जे करे न भावे नहीं नर जाति कुजाति ते कहावे गुरुर् ब्रह्मा गुरुर् विष्णु गुरुर्देव महेश्वर गुरु साक्षात् परम ब्रह्म तस्मै श्री गुरुवे नमः। ॐ अवतारिणी श्री स्वामी नारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो। बोलो श्री घनश्याम महाराज ने जय। श्री हरि कृष्ण महाराज ने जय। श्री स्वामी नारायण भगवान ने जय। श्री पांचसो परमहंस ने जय। श्री सद्गुरुदेव ने जय। सर्वावतारी अपना सब कोई आराध्य इष्ट देव सिंहासन में बिराजमान बालुड़ा घनश्याम महाराज महाराज ने रोमे रोम धारी रहेला अपना सौ कोई ना मोक्ष प्रदाता प्राण प्यारा गुरुदेव आदरणीय वंदनीय संतो तमे बधाए आत्मीय बधाए भक्तों ने आज दिवाली ना दिवसे बधाई ने भाव थी जय स्वामीनारायण। हैप्पी दिवाली। आज दिवाली नो दिवस छे। घनश्याम महाराज नो पाटोत्सव चाले छे। द्वितीय दिवस ना द्वितीय सेशन में आपणे प्रवेश करी चुक्या छे। अमुक उतारा में थोड़ा आराम में लागे छे का सेवा में आई छे। कोक युवान ने मोकलजो जगाड़वा। गई काले कथा आपणे सांभळी हती महाराज केटला दयाळु छे के कोई नानो एवो जीव होय गमे एवो जीव पामर पतित होय पण आर्तनाथथी परमात्मानी प्रार्थना करे छे त्यारे भगवान एना दुख दूर करे छे संकटमांथी उगारी लै छे। भगवान तो एटला दयाळु छे
કે જીવ હજી પૃથ્વી ઉપર આવ્યો ન હોય ને, હજી એનો જન્મ ન થયો હોય ને, એ પહેલાંથી જ રક્ષણ કરતા આવે છે. આપણા દરેક ગ્રંથોમાં કથા લખી છે, યમદંડમાન, ગરુડ પુરાણમાં, કઈક ગ્રંથોમાં, ભાગવતમાં. એક સનાતન સિદ્ધાંત છે અને બહુ શાસ્ત્રમાં સાચી વાત લખી છે. તત્ર લબ્ધ સ્મૃતિર દેવાત કર્મ જન્મ સદોદ્ભવમ. આનો અર્થ શું થાય કહું તમને? ગર્ભાવસ્થામાં જીવાત્માઓને ભગવાનની ઈચ્છાથી 100 જન્મના કરેલા કર્મોનું જ્ઞાન થાય છે. કેટલા જન્મનો? જ્યારે આ જીવ માતાના ગર્ભમાં હોય ને, ત્યારે એક આરે 100 જન્મના કર્મો એના કરેલા હોય એ બધા યાદ આવી જાય. હારા કર્યા હોય તો વાંધો નથી, પણ હારા કર્યા હોય તો પાછો ગર્ભમાં આવે નહીં એ નક્કી છે. સમજે ને તમે? વારંવાર જન્મ મરણના ચક્રમાં કોણ ભમે છે? ક્યાંક ભૂલો પડેલો, ક્યાંક અટવાઈ ગયેલો, કુસંગમાં લપસી ગયેલો, ન કરવાના કામ કરેલા હોય એને પછી વારંવાર જન્મવું પડે ને મરવું પડે, જન્મવું પડે ને મરવું પડે. ગઈકાલે કીધું તું, મોટા મોટા 2 દુઃખ, જન્મનું મૃત્યુનું. એટલે ભગવાન જ્યારે આ જીવને માતાના ગર્ભમાં મૂકે છે ત્યારે એને એક આરે 100 જન્મના કર્મ યાદ આવી જાય છે. ભગવાન એને યાદ જ કરાવી દેશે, જોઈ લે આ તારા કર્મ. અને તેથી તે દુઃખથી મુક્ત થવા અને ફરીથી અહીં નહીં આવવું પડે એ માટે આર્તનાદથી પરમાત્માની પ્રાર્થના કરે છે. આપણે બધાએ પ્રાર્થના કરેલી છો અને ત્યારે જ આ બધા ખુરશીમાં વ્યાસપીઠ ઉપર બેઠા છે. પરમાત્માની કેટલી કરુણા છે, ભગવાન જીવના કેટલા હિતકારી છે. એક બહુ સરસ મજાનું કીર્તન છે, હો હરિ તુમ સાચે હિતકારી. બહુ મધુર કીર્તન છે. 2 શબ્દો આપણે ગાઈએ. બ્રહ્માનંદ સ્વામીની કૃતિ છે. હો હરિ તુમ સાચે હિતકારી, શરણાગત કી બાહન છોડો, શરણાગત કી બાહન છોડો, એહી અચલ હરિ એક તુમારી. હો હરિ તુમ સાચે હિતકારી, ઓ હરિ સાચે હિતકારી, સાચે હિતકારી હરિ, સાચે હિતકારી, સાચે હિતકારી હરિ, સાચે હિતકારી, સાચે હિતકારી હરિ, સાચે હિતકારી. બધા બોલો, આગળ તાળી પાડો. હા, સાચે હિતકારી, ઓ હરિ તુમ સાચે હિતકારી, સાચે હિતકારી.
अवगुण मेरु सम होवे ताको गनत रति अनुसारी जन अवगुण मेरु सम होवे ताको गनत रति अनुसारी जन अवगुण जन गुण रति तुल्य जो होवे ताको गनत मेरु समभारी जन गुण रति तुल्य जो होवे ताको गनत मेरु समभारी साचे हितकारी ओ हरी तुम साचे हितकारी ओ हरी तुम साचे हितकारी जठर अग्नि के ताते नाड़ा मोहे बुगारी जाल कराल जठर अग्नि के ताते नाथ मोहे बुगारी जहां जहां देहा धरो में तहां तहां अन जल की नहीं सूरत विसारी जहां जहां देह धरो तहां तहां अन जल की नहीं सूरत विसारी ओ हरि तुम साचे हितकारी ओ हरि तुम साचे हितकारी ओ हरि तुम साचे हित ब्रह्मानंद स्वामी ना शब्दों स्वामी के चे हे जीव हे हरि भगवान ने आत्मा पोकारे छे तू साचो हितकारी छो बहु बधाने पोकार्या पण जारे गर्भवास में आत्मा होय ने न्या नहीं बारी नहीं बारणू नहीं कहीं कोई अवाज आवे कोण सांभळे एनी मां पण बाळकनो अवाज केम सांभळे गर्भवास में एटलो बधो जीव दुखी होय कारण के क्यां पड्यो होय एना करता भगवान ने बनावेली यमपुरी यमराजानी यमपुरी हारी पण गर्भवास नहीं हारो हाँ एनु वर्णन लख्यु छे केवू दुख आत्मा ने केटली वेदना थाय छे उने त्यारे बहु कोई नो हांभळे त्यारे तो जिसका कोई नहीं उसका खुदा होता है त्यारे एने छेले भगवान याद आवे हे प्रभु हे शरणागत वत्सल हे भगवान आमाथी मने तमे बार काढो कारण के जीव ने खबर छे एटली तो खबर छे आना सिवाय कोई उगारनार नथी देवानंद सामे लिख्यू छे ने विपत्ति को न निवारे नाथ बिना साचो एवो जरे सारो समय आपड़ो होय ने त्यारे बधाई का नाथा लाल आवो ने चा पाणी करवा घेरे પણ જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ હોય ને આ નાથિયો ભટકા જ કરે છે કોઈ ઠેકાણું જ નથી નાથાલાલમાંથી ક્યારે નાથિયો થઈ જાય કાંઈ નક્કી નહીં બોલો
કંઈ તમારી પાસે ન હોય ને એટલે બધાય તમને ટોણાન મેળા મારે, પણ જો તમારી લોટરી લાગે તો તમે ન બોલાવો તોય ચા પાણી કરવા આવે, સામેથી ફોન કરે. આજકાલ તો બાપા તમે તો ઉચકા ઉચકાતા નથી હો, તમે તો અમારા જેવા નાના માણસને સેના યાદ કરો. એટલે આ દુનિયાનો ક્રમ છે, એમાં હરખશોખ પણ કરવો નહીં. પણ ભગવાન એવા નથી, ભગવાન તો જેમ તમારી પડતી થાય ને એમ ભગવાન આગળ થાય. હા, તમે આપણે જ્યારે સુખી હોય ને ત્યારે ભગવાન પડદા પાછળ હોય, કા બેટો શું કરે છે જોવું, પડદામાં પાછળ રહ્યા રહ્યા જોયા કરે બધું. જાણે મુસીબત શરૂ થાય ને એટલે ભગવાન આગળ આવી જાય, ચિંતા ન કરતો હું છું ત્યારે ભેળો જ છું, મુંજાતો નહીં. લો કેવા ભગવાન દયાળુ, આ દુનિયાનો ક્રમ સુખ હોય ત્યારે આગળ આવે બધાય, દુઃખ હોય ત્યારે પાછળ વયા જાય. હા, રોજ ભેગો ફરતો હોય ને તો એ કે હું એને નથી ઓળખતો, ભેળો ને ભેળો ફરતો હોય તો હું કહી દે હું એને નથી ઓળખતો, ખબર નહીં છે કોઈ. હા, એક જણાને તકલીફ પડી કે થોડાક હવે ઘર ચલાવવા પૈસા તો જોઈએ કે નહીં, દાણા જોઈએ, કંઈક થોડું પણ કંઈક ખાવા પીવા જ જોઈએ ને. આખા ગામમાં ફેરો, કોઈક કંઈક મને આપો, તો બધા શું કે ખબર, અમે તને ઓળખીએ છીએ, સમજાય છે ને, અમુક વસ્તુ પછી પાછળથી સમજાય, અમે તને ઓળખીએ છીએ. શું તને દેવા જેવા નથી, અમે તને ઓળખીએ છીએ. આને થયું આખા ગામમાં બધા મને ઓળખે, કોઈ નહીં દે. તે પરગામ ગયો કે ભાઈ થોડી મદદ કરો ને, તો કે અમે તમને કોઈ ઓળખતા જ નથી. એટલે ઓળખીએ તો એ પ્રોબ્લેમ, ના ઓળખે તો એ પ્રોબ્લેમ. અરે ભગવાન તો શું કે, તું તારે જે લેર કરવી એ કરીને, સમય આવે તો તારે ઘૂંટણીયા ભર અહીંયા જ થવાનો છો, ક્યાંય જવાનો નથી. વિપત્તિ કો નિવારે નાથ વિના, વિપત્તિ કોણ નિવારે ઉદરમાં. જો આવ્યું પાછું, બધા સંતોએ વૈરાગના પદોમાં આ તો ખાસ યાદ કરાવ્યું કે ભાઈ અમારે સંતો હોય ને, સંતો સાધુ થવા આવે ને ત્યારે, જ્યારે સંત થવા પહેલે દિવસે આવ્યો હોય ને એ આખી જિંદગી દિવસ યાદ રાખવો જોઈએ. ગુરુજી આવું કે આવ્યો હોય ત્યારે કેવો નિર્માની હોય, હાજી હાજી કરતા હોય, હં હા સ્વામી, જી સ્વામી, ભલે સ્વામી, સારું સ્વામી. એ થોડા વર જાય ને એટલે હું છે સ્વામી, હું વાયા પડી ગયો. હા, એટલે ગુરુજી એમ કે જે દી પહેલે દિવસે આવ્યા હોય ને એ દિવસ આખી જિંદગી યાદ રાખવો, એટલે ખબર પડે કે આપણે ક્યાં હતા અને ક્યાં પહોંચ્યા, પેલા ક્યાં હતા. એમ દરેક મનુષ્ય જીવ પ્રાણી માત્ર એ જ્યારે જન્મનો તો થયો ને ગર્ભાવસ્થામાં હોઈને જે વેદના સહન કરી હોય ને એ કથાને ખાસ યાદ રાખવી જોઈએ, ત્યારે ખબર પડે કે આ ભગવાને કેટલી આપણા ઉપર કરુણા કરી છે, અપરંપાર કરુણા કરી છે. આટલું યાદ રહી જાય ને આખી જિંદગી હાથમાંથી માળા પડે જ નહીં. એટલી કાળુભાઈ આખી જિંદગી હાથમાંથી માળા પડે જ નહીં, જોકું ખાઈ જાય ને તો એ માળા ફરવા માટે. બોલો, ખાલી ગર્ભવાસનો દુઃખ જીવને યાદ રહી જાય ને, આખી જિંદગી ભજન કરવું પડે નહીં, થઈ જ જાય, થઈ જ જાય. ઉદરમાં અકળાયો પ્રાણી ત્રાહી ત્રાહી પોકારે, દુખિયો જાની દયાયાની, અને વાલમ આયે વારે નાથ બિના. વિપત્તિ કોણ નિવારે, ભગવાનની પ્રાર્થના કરી જીવે, હે ભગવાન, હે શરણાગત વત્સલ, હું આપને શરણે થયો છું, આપ તો અનાથના નાથ છો, દીનબંધુ પતિત પાવક શરણાગત રક્ષક જગતના આધાર સકળ પાપોના સંહારક છો. હે પાપ કર્યા મેં બહુ જાજા, ગણાય નહીં એટલા છે મહારાજ,
માટે પાહી પાહી મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો હે ભગવાન, હે પ્રાણનાથ. હું કેવળ કૃતજ્ઞી નીચ છું કે જે જન્મમાં જાઉં તરત જ્યારે ગર્ભમાંથી બહાર આવું તમને ભૂલી જાઉં છું. પણ આ વખતે હું તમને વચન આપું છું, હું પ્રોમિસ કરું છું તમને નહીં ભૂલું પ્રભુ, મને આમાંથી છુટકારો આપો. આ દુઃખ બહુ બહુ ભયાનક છે. કુંભીપાક સમમ ઘોરમ નરકમ નેવ વિદ્યતે પતિતોસ્મિ પુરા તત્ર ગર્ભવાસસ્તતોધિકમ. હે કૃપાનાથ, કુંભીપાક જેવું મહાભયંકર અને દુઃખદાયક નરક કોઈ નથી, તેમાં હું ઘણીવાર પડી ચૂક્યો છું, તો પણ એના દુઃખ કરતા ગર્ભવાસનું દુઃખ તો તેથી પણ અત્યંત દુઃખદાયી છે, અધિક છે. માટે હે દયાળુ, આ દુઃખમાંથી મુક્ત કરો. તો એથી ભગવાન તો જોયા જ કરે છે, એની પ્રાર્થના કેટલીક ચાલે છે. યદિ યોન્યઃ પ્રમુચ્યેહમ તત્ સમીર તત સ્મરિષ્યે તવ પદ તમુપાયમ કરિષ્યામિ એન મુક્તિમ વ્રજામ્યહમ. ભગવાન કે તને અહીંથી બહાર નીકળવું છે? હા, મારે અહીંથી બહાર નીકળવું છે પ્રભુ. તો તું બહાર આવીને શું કરીશ? ટાઢે છાંયે વાહર ખાઈશ? તું કરીશ શું આવીને? તને ઘણી વખત કાઢ્યો છે ખબર છે ને. હા પ્રભુ, બહુ દયા કરીશ, એકવાર વધારે પ્લીઝ. ભગવાન કે તું કરીશ શું? કે હે ભગવાન, જો હવે આ વખતે છુટકારો આપો ને તો આ જન્મ પામીને તમારા ચરણનું નિરંતર ચિંતન કરીશ. બોલો, છે ટાઈમ? બોલો જ ખરા. આ તો કથા અહીં છે એટલે છાના માના હું તમે બેઠા છીએ, નહીતર હમણાં ભાઈ બિન બ્લાપ પાચમ આવશે અને ખાતમુહૂર્ત કરશે, ઉદઘાટન ને જે કરવાનું છે મુહૂર્તો કરીને પછી ચાલુ, પછી ચિંતન કરવાનું 5 મિનિટ ટાઈમ રહેશે કોઈને. બોલો, પક્કી હું તમારા ચિંતન સિવાય હું કાંઈ નહીં કરું, બીજું બસ તમારી ભક્તિ ભજન સેવા બસ એક જ. અહીં ફરીને આવું ના પડે એવું કર્મ તો ક્યારેય પણ કરીશ નહીં, હવે ફરી વાર નહીં. ભગવાન કે તું કેવળ કૃતજ્ઞ, વિચાર શૂન્ય અને નિર્લજ્જ છો, મને તારી ઉપર દયા આવે એમ નથી. જેમ અત્યારે તું જેવી દીનવાણીથી મુક્ત થવા પ્રાર્થના કરશ ને તેથી તદ્દન વિપરીત તું કરે છે, એનો મને અનુભવ થઈ ગયો છે તારો. વાતમાં માલ નથી, મને એને તારા ઉપર વિશ્વાસ નથી આવતો. અને ત્યારે ભગવાન જ્યારે હાથ ઊંચા કરે ત્યારે જીવ ક્યાં જાય? પછી તો સૂર્યનેન, ચંદ્રનેન, વરુણનેન, ઇન્દ્રનેન બધાને પોકાર કરે છે. આ કથા આપણા શાસ્ત્રમાં લખેલી છે, આ બધી આપણી જ લાઈવ કથા છે. અને પછી બધાને કીધું, તમે રો સાક્ષી રો, તમે સાક્ષી રો, તમે સાક્ષી રો. કોઈ દેવી કોઈ દેવતા કોઈ ઈશ્વર એની સાક્ષી રહેવા તૈયાર ન થયું. બોલો, અમે નહીં, આ તો અમને ખોટા પાડે એવો છે, અમે નહીં. ત્યારે ભગવાન કે બોલ હવે હું કરીશું. ભગવાન તમે જે કહો હું કરું, એક કામ કરીએ, હવે છેલ્લા એક બાકી છે એને સાક્ષી રાખ તો એને બોલાવું. તો બોલાવો કે, અને પછી ભાઈ ભયાનક ગદા ને મોટો પાડાની અસવારી ને મોટા માથે શિંગડાવાળો મુગટ ને ભયાનક વિકરાળ યમરાજને બોલાવ્યા. યમરાજ આવ્યા, પ્રભુ ભગવાન કે આની આરે જે કંઈ વાટાઘાટ કરવાનો એ કરી લ્યો, શું એને બહાર આવવું છે ને સાક્ષી રહેવા કોઈ તૈયાર નથી, બોલ તમે રહેશો? યમરાજ કે છે હું રહું પ્રભુ, મારી એક શરત છે. શું? તો કે જો આ બહાર આવે ને તમને જેવું કે છે એ પ્રમાણે કરે તો તો બરાબર છે, એ તમારો. પણ આવીને જો તદ્દન એનાથી વિપરીત કરે ને તો પછી ભગવાન એ મારો ગ્રાહક કહેવાય, પછી હું મૂકું નહીં એને. ભગવાન કે તમે બે સમજી લ્યો. જીવને કે છે બોલ છે કબૂલ? તારે કે કબૂલ કબૂલ કબૂલ. આને તો બહાર નીકળવું હતું ને,
સહન શક્તિ તો હતી નહીં, કઈ ખલાસ થઈ ગઈ હતી. હવે તો કેમે કરીને એકવાર બહાર કાઢો ભગવાને. પછી એને ગર્ભ છોડાયો, જન્મ ધરાયો, અંતરાય અગની જારે, તૃષા બુજાઈ ક્ષુધા સમાઈ, અમૃત કે રે આહારે, નાથ બિના વિપતિ કોન નિવારે. જન્મ ધરાયો અને જેવો જન્મ બાળકનો નવ મહિને થયો અને તરત ચાલુ કરી દીધું પપોડવો, ઉઆ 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 ઉઆ. એટલે ખબર છે એનો અર્થ? હા, આપણા સંતોએ બહુ સરસ અર્થ કર્યો છે એનો. હા, હું આયાન તું ત્યાં, હું આયાન તું ત્યાં, બાય બાય. ભગવાનને બાય બાય કરી દીધું. બોલો હવે નહીં તો હવે કોણ? તો કે મમ્મી, પપ્પા, દાદા, બા, આવું શીખવું. બોલો, આખી જિંદગી જ કર્યું. હે, આ મારી વાડી ને આ મારી ઘોડી ને આ મારી સંપત્તિ ને આ મારું આ ને આ મારું, હું ને મારું, હું ને મારું ચાલુ થઈ ગયું. ભગવાનને ભૂલી ગયો. ભગવાને જન્મ દીધો, તમે વિચારો, બાળકના મોઢામાં દાંત નથી, આ પોષણ કેમ કરશે? તો માતાના સ્તનમાં દૂધ, તમે વિચાર તો કરો, લોહીમાંથી દૂધ બનાવે ભગવાન, લોહીમાંથી દૂધ બનાવે. દુનિયામાં કોઈ ફેક્ટરી છે? કોઈ સાયન્સ આવું આવ્યું છે? કોઈ શોધ આવી થઈ છે? હા બોલો. ભગવાને કેવી જીવની સહાય, તમે ખબર છે કે આવડો આ આ આ ભૂખ્યો મરી જશે. ત્રિષા બુજાઈ ક્ષુધા સમાઈ, બધી વ્યવસ્થા કરી દીધી ભગવાને. સૂર્યની, ચંદ્રની, હવાની, ઉજાસની, પાણીની, પૃથ્વીની, ઘરની, પરિવારની. હે, પણ હું થયો એસે હરી ઉપકાર બિસારી, અને ચાલ્યો સંસાર લારે. મારે કેવું એ છે કે ભગવાન આટલી કૃપા કરવા છતાં, આટલી ભગવાનનું આટલું રક્ષણ કરવા છતાં, ભગવાન ને પાછો આ જીવ ભૂલી જાય છે, તોય ભગવાન પાછા એને નથી ભૂલતા. એમ વરી બે ચાર લાત મારી દે, વરી પડે, ત્યારે પાછો ભગવાનને પોકાર, હે ભગવાન પડી ગયો છું. તો ભગવાન કે લે, હાથ લાંબો કર્યો, પકડી લાલ, આવી જા. કેવા દયાળુ, જો તો ખરા તને, હાથ લાંબો કરે. ગુરુજી ઘણી વાર કથામાં કહે છે ને કે મા એની કુવે પાણી ભરવા ગઈ હોય, પાણી ભરીને આવતી હોય, માથે હેલ હોય એક કાખમાં હોય, અને પછી માથે વજન હોય, નાનું છોકરું રમતું હોય, એની માને જોઈ જાય એટલે દોઢ કાઢે સીધું, માં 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 મારે ઘેરે આવવું છે, મને તેડી લે. પણ એમ કરતું અડખામણું ધૂળમાં આળોટવા માંડે. લે ની માં કે દીકરા, લે હાથ લાંબો કર, લે હું પકડીને તાર તને કેળમાં તેડી લઉં. ત્યારે છોકરું વધારે વધારે આળોટે, વધારે આળોટે. ના, પાણી એક બાજુ મૂકી દે ને, તું મને ઉચકીને લઈ જા, તો જ હું આવું, નહીં તર નહીં. પણ એ તો આ જગતની માં એને ઠેબુ મારીને ઘેરે વહી જાય, ત્યારે પેલો ઢહડાતો ઢહડાતો પાછળ જાય. ત્યારે આ ભગવાન એવા નથી, ભગવાન તો વજન હેઠો મૂકીને તોય ઉચકી લે. જો એકવાર ખાલી એમ કે ને, હે નાથ મેં તો ગુનેગાર તેરા, સ્વામી મેરા, ત્યારે સ્વામી તો તૈયાર જ છે. ગમે એટલા ગુના કર્યા હોય ને, હો જન્મ, હા કરોડો જન્મ ગુના, એક સેકન્ડમાં જેમ લાખ મણ દારૂની ભૂકી હોય, પેલી પીવાની હો, પેલી આ ફટાકડામાં દારૂ આવે ને, એનો લાખ મણનો ઢગલો કર્યો હોય, પણ એક અગ્નિનો તણખો એમાં નાખો, શું થઈ ગયો? તો ભસ્મ થઈ જાય ને, બધું ભાડગો થઈ જાય ને, ભાડભાડ હળગી જાય ને. એક જ વાર પરમાત્માને ખરા દિલથી હાથ જોડીને પ્રાર્થના કરીને બે હાવડા પાડીને કીધું, હે પ્રભુ તું મારો ને હું તારો, ત્યારે ભગવાન એક જન્મના નહીં કરોડો જન્મના ગુનાને માફ કરી દેશે, કરોડો જન્મના. આ શાસ્ત્ર વચન ભગવાનનું વચન છે. પણ પછી ન કરવાનો હોય તો આ શરત છે પાછી, નહીતર તો આ બધા આ બધા અમેરિકામાં બસ આ જ થાય. બોલો, આખું
છ દી હાથ દી બરાબર ચોટલી સુધી ફૂલ કરી આવે અને પછી રવિવારે ચર્ચમાં જાય, જે કઈ મીણબત્તી પ્રગટાવીને થોડું મૌન રાખી આવડે એવી કાલી ઘેલી પ્રાર્થના કરીને આવીને સોમવારે ચાલુ. સમજાય છે ને હું શું કહું છું? તો એવી પ્રાર્થના નહીં, એવી રીતનું નહીં. આગલા જન્મમાં થઈ ગયું, અજાણતામાં થઈ ગયું, એ ભગવાન એવા ગુનાને માફ કરી દે છે. ભગવાને જન્મ આપ્યો જીવને, ભગવાન કેવા દયાળુ છે. આજ પણ ધરા ઉપર ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટ છે અને આજ પણ જીવાત્માની રક્ષણ કરતા આવે છે. મહારાજ પૃથ્વી ઉપર પ્રગટ્યા ને આ વખતે મહારાજ કે અમે મારવા નથી આવ્યા, અમે તારવા આવ્યા છીએ. શું કીધું? અમે મારવા નથી આવ્યા. જ્યારે સોનાની લંકા લૂંટાય ત્યારે ઊંઘય ભાગીને થાય, નિધિ અમૃત નો ઉભરાય તોય તરશો અભાગ્યો જાય. એમ હરિયે કરી લીલા લેર, લેરી આવ્યા આજ લેર માં, અરે લેરી આવ્યા આજ લેર માં, ને મેર કરી મહેરબાન, અને દુખિયા જીવ સુખિયા કર્યા, અને પાપી કૈરા પુનવાન. અવરનો જે અવતાર રે, તબલા વડા ભાઈ ગયા લેવા બધા ગાવન થયું, હાલો તારે પેટ ઉપર થવા દો. અવરનો જે અવતાર રે, એવો ના થાય વારંવાર રે આયા. વારનો જે અવતાર રે, તાલીનો ચાલા બોબા હારે આ વારનો જે અવતાર રે, એવો ના થાય વારંવાર રે આ. વારનો જે અવતાર રે, એવો ના થાય વારંવાર રે. હારે નથી આવ્યા ને આવશો ક્યાંથી રે, નથી આવ્યા ને આવશો ક્યાંથી રે. હારે નથી આવ્યા ને આવશો ક્યાંથી રે, નથી આવ્યા ને આવશો ક્યાંથી રે. હારે જન સૌ જાણ જો મન માથી રે, સૌ જન જાણ જો મન માથી રે. હારે સૌ જીવન કરવા છે સુખી રે, નથી રાખવા કોઈ ને દુખી રે. હારે સૌ જીવન કરવા છે સુખી રે, નથી રાખવા કોઈને દુખી રે. સૌ જીવન કરવા છે, હારે સૌ જીવની લેવી છે સંભાળ રે, આવ્યા છે દયાળ રે. હારે હારે એ હયાર તે આવ્યા છે દયાળ રે. મહારાજ નું છપ્પૈયામાં પ્રાગટ્ય થયું, હજી છ દિવસ પૂરા નહોતા થયા. ભગવાનની કેવી કરુણા તમે જુઓ. ભગવાન પૃથ્વી ઉપર આપણા માટે અવતર્યા. હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દેવ. છ દિવસ થયા, છઠ્ઠીનો દિવસ ચાલતો બેનો બધાય કંઈ જે કંઈ વિધિ હતી એ કરતા હતા, ને પછી બધાય ઘેરે ગયા, ને ભક્તિ માતાએ પોઢાડ્યા, ને પોતાના બાજુમાં ઘનશ્યામ મહારાજ, અને ત્યાં પેલો કાલિદત્ત જાગ્યો. વિચારો, એને જે કંઈ કામણ ટુમણને મેલી વિદ્યા કરીને કોટરાને ઉબેઠી કરીને જગાડીને બોલાવી, જાઓ પેલો ધર્મદાદાનો છોકરો છે ને પૂરો કરી દો, એ મારો દુશ્મન છે. કૃત્યાઓ આવી,
ભક્તિ માતાના ઘરમાં બરાબર ઓરડામાં ભક્તિ માતા પેલો અવાજ થયો ને કડડાટ કરતો છાપરું ફાડીને અંદર પડ્યો. ભક્તિ માતા જાગી ગયા. ત્યાં તો પેલી કૃત્યાએ સીધા ઘનશ્યામને ગળે પકડી લીધા. પણ એમ કહેવાય છે એ વખતે બરાબર ઘનશ્યામ મહારાજે આંખો બંધ કરી દીધી. ભગવાનને થયું કે જો મારી દ્રષ્ટિ આના ઉપર પડી જાહે ને તો બળીને ખાક થઈ જાહે. મારે એને બાળવી નથી, મારવી નથી, આને તારવી છે. ભગવાને કરુણા એના ઉપર. તમે વિચાર કરો, અહો બકિયમ કિમ કાર્ય શોભનમ. ભાગવતમાં લખ્યું છે જ્યારે કૃષ્ણને મારવા માટે પહેલી જ સ્ત્રી પૂતના ગઈ, ઝેર ચોપડીને ગઈ સ્તન ઉપર સ્તનપાન કરાવવા માટે. માસીબા આવ્યા, યશોદાએ તો કાના આપી દીધો, લો માસીબા રમાડો. એને રમાડવા હતા, મારવા હતા. અને એમ કહેવાય છે ભગવાન કૃષ્ણએ આંખ બંધ કરીને સ્તન હાથમાં લીધું, પેલા મોઢામાં લીધું, એ ઝેરની હારે હારે એના પ્રાણ પણ પી ગયા. અને એમ કહેવાય છે ભાગવતમાં લખ્યું, અહો બકિયમ કિમ કાર્ય શોભનમ. આહાહાહા, આ પૂતના કેટલી ભાગ્યશાળી છે, ભગવાન કૃષ્ણએ એને યશોદા જેવી ગતિ આપી. વિચારો, મારવા આવે ને તારે, તમે વિચાર તો કરો. ઘનશ્યામ મહારાજ આંખ બંધ કરી દીધી અને આ ગળે જાલી લીધા ઘનશ્યામને સીધા ઉપાડીને આકાશમાં. પણ પછી એમ કહેવાય છે હનુમાનજીનું સ્મરણ કર્યું, માતા પિતાએ, હનુમાનજી તો હાજર હજુર દેવ, હાથમાં લીધી ગદાન, જય શ્રી રામ કરીને બૂમ આમ છલાંગ મારીને, તો હજી બરાબર સરયુને પાર ન થવા દીધી, ત્યાં પકડી દીધી. આમ પાછું વળીને જેમ હાકલ મારીને, ત્યાં તો કૃત્યાઓ બધી રાડ નાખી ગયા. તો લંકા વાળો આવ્યો, ભૂકા કાઢી નાખશી, ભાગો ભાગો. ત્યાં તો ઘનશ્યામ પડી ગયા. ઘનશ્યામ આમ જાણે આમ રૂનો ગોટો કેમ ઉડતો ઉડતો નીચે આવતો હોય એમ ધીરે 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 આસોપાલવના ઝાડ નીચે ગોઠવાઈ ગયા. દાદાને થયું કે હવે પ્રભુ સલામત છે, હવે પેલા આને છે ને આ છઠ્ઠીની પ્રસાદી આપ્યા વગર કઢાય નહીં. જન્મ થાય ત્યારે કઈક થોડુંક મેથી પાક પીરસવો પડે ને, હાકર પીરસે આ હનુમાનજી મેથી પાક. પકડી બધાને, એવી મારી એવી મારી, ગદાએ ગદાએ આડકા ખોખરા થઈ ગયા. પણ ઘનશ્યામ મહારાજને ગમ્યું નહીં. એટલે ધીરે રહીને ઘનશ્યામ મહારાજે નજર કરી દાદા હામી કે દાદા જવા દો ને હવે પ્લીઝ. હું બધું આમાં ડખામ પડવું, આપણે આપણે હરિભજન કરવાનું, હવે આ બધું તો ચાલ્યા જ કરવાનું, આવ્યો એટલે બધું આ શરૂઆત થઈ ગઈ છે, આપણે તારવા આવ્યા છીએ, મારવા નહીં, છોડી મૂકો. તો એ દાદાને થોડુંક બરાબર ઘણા દિવસથી ખંજવાળ ઉપડી હતી ને, રહેવાયું નહીં, તે પૂછડે બાંધી, બધી કૃત્યાઓને પૂછડે બાંધી. અને પછી બરાબર એક મોટી શિલા હતી ત્યાં નિશાન તાકી. અને હનુમાનજી દાદા કે પ્રભુ આપણને વંદન કરવામાં વાંધો નહીં ને, તો કે ના કાંઈ વાંધો નહીં, કે જે હનુમાનજી આમ માથું નીચે નમાવે ને તો પૂછડું અધર જાય, એની હારે હાર કૃત્યા ઉપર જાય, બાંધેલી હતી ને કચકચાઈને, પછી જેમ માથું આમ ઊંચું કરે ને ત્યાં ધાબ દઈને પેલી શિલા ઉપર પડે. અને એ તો ધબાધબી મંડી બોલવા. પછી ભગવાન કે હવે નહીં હવે નહીં દાદા મૂકો. પછી છોડીને ચારે દિશાઓમાં ઉડાડી નાખ્યો. ભગવાને મારી નહીં, મારી જીવતી જવા દીધી. તમે વિચારો કેટલા ભગવાન દયાળુ છે. બાળપણમાં હજી નાના છે, છ દિવસના, હજી તો આગળ કેટલા કામ કરશે. મહારાજ નાના નાના બાળકો સાથે મીન સરોવરે ગયા હતા ઘનશ્યામ મહારાજ. તમે મીન સરોવર ગયા છો? છપ્પૈયા કેટલા જણા ગયા છે? ન ગયા હોય જઈ આવજો, હજી સલામત છે ત્યાં સુધી જઈ આવાય. હમણાં ન નીકળતા પણ આવતા વર્ષે. છપ્પૈયા અતિ રમણીય ભૂમિ છે, ભગવાનનું અક્ષરધામ. ભગવાને સૌ પ્રથમવાર આ ધરાવ પર પોતાની નાની નાની પગલી જે ધરાવ પર પધરાવી હોય એના ભાગ્યની શરૂઆત કરીએ. તે મીન સરોવરે નાના નાના બાળકો બધા, એ પ્રાગ વેણી અને માધવ ને બધા, તમે જીવો, માણસની જ નહીં, વ્યક્તિની જ નહીં, કોઈ પુરુષની કે સ્ત્રીની જ નહીં, ભગવાન નાના એવા જીવની ચિંતા કરે. એક માછીમાર માછલા મારતો હતો, ઘનશ્યામ મહારાજને દયા પ્રગટી.
અરે ગાંડા, પેલા માછીમારને કે છે તારું હું બગેડ્યું છે આને. તો પેલો માછીમાર કે જા ટાબરિયા, પેતો થઈ જા, અમારા બાપ દાદાથી આ ધંધો કરીએ છીએ. મહારાજ કે ભાઈ એક જ ધંધો છે, બીજા કોઈ ધંધા જ નથી, તે બધા ભૂખે મરે છે. કંઈ પણ બીજું કર, પણ આ કંઈ નિર્દોષ જીવને તો મરાય નહીં ને, અહિંસા પરમો ધર્મ. પણ આટલા ઉંમરનાની કોણ એની વાત માને? પછી લાતો કે ભૂત બોલો, હા અમુક અમુક પૂરું કરી દેવું, કહેવત હોય એટલી જ પૂરી કરજો તમે. લાતો કે ભૂત બાતો છે નહીં માનતે. ઘનશ્યામ મહારાજ આ માથું ચો કર્યો ને, ટોપલા ભરેલા હતા માછલી, એ માછલીઓ બધી કૂદી કૂદી જીવતી થઈને પાછી પાણીમાં ગઈ. દાદાને ક્રોધ આવ્યો. જ્યાં ઘનશ્યામને પકડવા જાય ત્યાં ઘનશ્યામ મહારાજે યમરાજનું રૂપ ધારણ કર્યું, પકડ્યો, સમાધિ કરી અને યમપુરીમાં મોકલો. ને એવી ધબધબાટી બોલાવી દીધી ને, હા મારે ત્યાં રાડો આવી નાખે સરોવરને કાંઠે, ખુદકા મારે, બચાવો બચાવો બચાવો. ભગવાન થયો હવે આની શાન ઠેકાણે આવી ગઈ છે, હવે ફરી આવું નહીં કરે. મેં થોડો કામ રાગે તો પાડવો પડે ને. અને પછી ઘનશ્યામ મહારાજે કીધું, બોલ તારે કહેવાય જિંદગીમાં માછલી ન મારું. કેટલા જીવની રક્ષા કરી ભગવાને તમે, જિંદગીમાં ન. મહારાજ અયોધ્યામાં ગયા હતા, નાની નાની કથા, પણ કેવો ભગવાનની આ લીલાઓ તમે જો, ભગવાનની કેવી કરુણા છે, કેટલી દયા છે, ભગવાન કેવી રક્ષા કરે. અરે જે તમે વિચાર કરો ભગવાનનો ભગત હોય એની જ રક્ષા કરે એવું નથી. જે ભગવાનને જો, જેને રામ ન ભાવે રામ એને ન ભાવે. સમજી ગયું? જેને રામ ન ભાવે ના ગમે એને રામ ન ભાવે. ન ભાવે એટલે બચાવે, રક્ષણ કરે, એનું પાલન પોષણ કરે. કીડીને કણને હાથીને મણ કોણ આપે? કોઈને ભૂખ્યો ભૂખ્યો જગાડે પણ ભૂખ્યો સુવડાવે નહીં. તમે વિચાર તો કરો આ ભગવાનની કેટલી દયા કરુણા છે, જો તો ખરા. જે ભગવાનનું ભજન નથી કરતો એની રક્ષણ ભગવાન કરે, બોલો તમે જો. અને તોય આ જીવની આંખ નથી ખુલતી. દુઃખ હરિજનનું દિલે ધરો છો અને સુખ નિધિ શ્યામ સહાયતા કરો છો. તદપી ભજન જે કરે ન ભાવે, નહી નર જાતિ કુજાતિ તે કહાવે. અયોધ્યામાં એક બળદેવ કરીને ધનાઢ્ય માણસ હતો, એની પાસે એક હાથી હતો. હાથી હાથીને હાચવવા માટે એક મહાવ્રત. પણ આ સુખી માણસ બહુ, આ બળદેવજી, તે હાથીને રોજ મેવા મીઠાઈ ખવડાવે, બોલો, બદામ ખવડાવે, કાજુ ખવડાવે, હારી હારી મીઠાઈઓ ખવડાવે હાથીને, મોટા કરંડિયાઓ ભરી ભરીને. તે એક દિવસ પેલો મહાવ્રત પેલો હાથી હાંચવા માટે રાખેલો ને, ઘણી વખત હાથીના ભાગની મીઠાઈ આવડવા ખાઈ જાય. તે હાથી આમ બાંધેલો હોય હાકડથી, એટલે જોયા કરે દૂરથી, માળો માં મારી મીઠાઈ આવડવા ખાઈ જાય, રોજ જોયા કરે, થોડી થોડી હેરવી લે, થોડી થોડી ચોરી લે. હાથી એના ધણીને ખબર નહીં, સમજ્યા? પેલા ધનાઢ્ય માણસને ખબર નહીં, પણ હાથીને બધી ખબર. માળો આને લાગ જોવો પડશે. આ ઘણી વાર આવું થાય, લાગ જોવે. આ માણસ કરતા પશુ હોશિયાર હોય, આમ લાગે આપણને લાગે. અને આમ જો ભગવાન બનાવ્યા બધાને આડા, પણ ચાલે સીધા. અને આપણને બનાવ્યા પણ ચાલીએ સીધા, કયો? કારણ કે આપણે સીધા જ ચાલીએ છીએ, તારે બેઠા છીએ ને. આ તો જગતના જીવની વાત છે. ચાલે આડા, બોલો. ઈ પણ ભલે પશુ હોય પણ એની બુદ્ધિ તો છે જ, એ લાગ તો જોવે જ. એ ગુરુજી વાત નથી કરતા વડતાલની. વડતાલમાં એક ભાઈ સંજયાથી, નામ નથી દેવું મારે, પણ એક સંજયાથી રોજ દર્શન કરવા આવે. પે દર્શન કરે ને ત્યારે બરાબર દરવાજાની બાજુમાં, દરવાજાની અંદર પેલો મેઇન દરવાજો રોડ ઉપર છે ને, ત્યાંથી અંદર પ્રવેશ કરે, ત્યાં બરાબર એક આખલો બરાબર મંદિરનું ખાઈને ફાટેલો.
પછી સમજાય. એટલે કચરો ને બીજું ત્રીજું બધું આમ તો પેલું નહીં, આમ કઈ રહોડ આમ ન આવી જાય. હા તે આખલો બરાબર હો. તે આવડો શું કરે, રોજ કંઈક ને કંઈક હાથમાં પાણો પથ્થર ઠીકરું કંઈક લેને એ આખલાને મારે. પેલો શાંતિથી બેઠો હોય બોલો, તેને હળી કરે, રોજ હળી કરે ને પછી મંદિરમાં જાય, રોજ હળી કરે ને પછી મંદિરમાં જાય. એક દીવ આખલાથી ઓહો આને તો હદ કરી નાખી. તો એક વાર છે ને આખલો ભીતની પાછળ છુપાઈને બેઠો, તે આવડો આવ્યો અને જોયું કે આજ તો મહેમાન છે નહીં, ગયા લાગે છે ક્યાંક ચરવા કોકની વાડીમાં. હતા હંતાઈને બેઠા હતા. તે જેવો પેલો આવ્યો ને દરવાજામાં અને થોડો આગળ ચાલ્યો ને, તે જે પાછળથી દિવાલ પાછળથી પેલો આખલો આવીને જે બરાબર માથું માર્યું ને તે ભીતે ચોટાડી દીધો પ્લાસ્ટર. એ પછી રે ભગવાન કે લે તારે રોજ મારા દર્શન કરે છે ને તે આ તને ફળ મળ્યું, દર્શનનું ફળ. એ તો જીવી ગયો જો કે દાખલ કરી દીધો એટલે, પણ આમાં લાગ જોવે સમજ્યા. હા અને આ બહુ વચનામૃતમાં તો પાડાની વાત લખી છે, પાડાની બહુ કાકરી ન કરવી, નહીં તો 6 મહિના પછી તમને ઉથલાવી નાખે, સત્તા ઉથલાવી નાખે. હા આ પૃથ્વી ઉપરથી હોય ઉથલાવી નાખે. હા ઉપાડી લે. તો હાથી એ બરાબર લાગ જોયો કે આ ક્યારેક જોઈશ હવે તારો લાગ, બધી મીઠાઈ કડવી નો નાખું તો કેજે. એક દિવસ મહાવ્રત બરાબર સરયુ ગંગાની અંદર હાથીને લઈ ગયો નવડાવવા માટે, અને નવડાવતો હતો અને હાથીને પેલું યાદ આવી ગયો કે મારો બેટો મારા ભાગની મીઠાઈ આવડવા ખાઈ જાય છે. અને હાથીએ બરાબર હુંઢમાં લીધો અને આમ હુંઢ આમ ઉપાડતો હતો ને, ત્યાં બરાબર એ જ વખતે ધર્મદાદાની સાથે ઘનશ્યામ સરયુ ગંગામાં સ્નાન કરવા આવેલા નાના બાળકોની સાથે અને આમ દૂર ઊભા હતા ને, અને પેલા મહાવ્રતની નજર ઘનશ્યામ ઉપર પડી. પણ એને જ કંઈ ઘનશ્યામને ઓળખતો હતો થોડો, પણ ઘનશ્યામ તો આને ઓળખતો હતો ને. ભલે આપણે ભગવાનને ના ઓળખીએ પણ ભગવાન તો આપણને ઓળખે ને. એ હું તને ઓળખું સમજ્યા તમને. આમ નજર ગઈ ને ત્યારે ભગવાનને થયો ઓહો હો હો હો. ભાગવતમાં હાથીને મગરે પકડો તો આજે હાથીએ મગરને પકડી લીધો. સમજાય છે, નાની નાની વાત છે પણ બહુ મજાની છે. મગરે પકડી લીધો તો આજ હાથીને લાગ મળી ગયો, મહાવ્રતને પકડી લીધો. પણ ઘનશ્યામ મહારાજે શું કર્યું ને, જે ત્યાંથી ઊભા ઊભા હાથ લાંબો કર્યો ને, એની હુંઢ ઉપર આમ હાથ ફેરવો ને, હાથી ટાઢો બોર થઈ ગયો, ધીરે રીને મહાવ્રતે નીચે મૂકી દીધો. ત્યારે પેલનથી ઓહો હો હો, આ ઘનશ્યામે મને બચાવ્યો, ઘનશ્યામના પગમાં પડી ગયો. પછી તો સવારી ઘનશ્યામની નીકળી અયોધ્યાની બજારમાં હાથી ઉપર. ત્યારે હાથી મનમાં કે બેટા આ તો આવી ગયો, નહીતર આજ તને ઉપાડ લેવાનો હતો. ભગવાને એની રક્ષા કરી. ભગવાન વન વિચરણમાં જાય ને, નાની નાની કથા પણ જો ભગવાનની કેવી દયાળુતા છે કે મહારાજ વન વિચરણમાં પિબેકને મળ્યા અને પિબેક મહાપાપી હતો, મહાતાંત્રિક હતો, મહામેલી વિદ્યાને સિદ્ધ કરેલા કાળ ભૈરવના વીરો, કાળ ભૈરવ ને બટુક ભૈરવ ને મહાકાળીના ભૈરવ ને વીરો ને હનુમાનના વીરો ને આ બધાને સિદ્ધ કરેલા બોલો. સાધુ સંતોની ફોજ લઈને ઘનશ્યામ મહારાજ વન વિચરણ કરતા નીલકંઠવર્ણી જ્યારે એ કામાક્ષીમાં એ મંદિરના બગીચામાં ઉતરા, પિબેકને ખબર પડીને દોડતો આવ્યો અને સિદ્ધિ તરળા નાખી, સિદ્ધ એક હું છું, બાકી બધા મારા ચેલા. ઉતાર નાખો કંઠી, કાપી નાખો ચોટી, ઉતાર નાખો જનોઈ. બધા છત્રી ગયા, બધા ઓળખતા હતા, પેલા મહાત્માઓ સિદ્ધો હતા ને બધા ભગવાનની હારે. એ બધા બી ગયા ને કંઠી જનોઈ ઉપર હાથ વયા ગયા. નીલકંઠવર્ણી કે ખબરદાર, પેલી કંઠી મારી નીકળશે, પેલી જનોઈ મારી નીકળશે, ત્યાર પછી જ તમારે કાઢવી. હાલ ભાઈ અહીં મારી આરે વાત કરી, એની આરે નહીં. તું કોણ? તું તો હાવ છોકરું છો કે, તને તો નાખી દઈશ દરિયામાં ઠેક. એમ કરીને પેલે
થેલીમાંથી અડદના દાણા કાઢ્યા અને હોમ રિંગ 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 રિંગ, જે કંઈ મને નથી આવડતું પણ આ તો એ કંઈક મંત્રો કર્યા, અને પછી જે બાજુમાં એક મોટો વડલો ઘટાદાર ઝાડ હતો એની પર નાખ્યા, ઊભે ઊભું ઝાડ બાળ નાખ્યું, ભળગી ગયું ભડકે. જયો, આજ તારી અને તારા બધા સંતોની આવી દશા હું કરી નાખીશ. બોલો, જલ્દી કરો. તારે કે નીલકંઠવર્ણી ઓટા ઉપર આમ બરાબર ટટાર બેઠેલા હો, અને કે તારી જે વિધિ થતી હોય મંડ કરવા થાય કરી લે, આ બેઠા છીએ, બાકી આ જનોય નહીં ઉતરે, કંઠી નહીં ઉતરે, ચાલુ કર દે. પછી તો સૌથી પહેલા કાળ ભૈરવના વીરોને મોકલા, તે ચોટી ગયા નિર્ણયાન, એનાથી કઈ ન થયું. પછી બટુક ભૈરવના વીરોને મોકલા, એ ચોટી ગયા, એનાથી કઈ ન થયું. પછી કાળ ભૈરવને મોકલો, એનાથી કઈ ન થયું. પછી છેલ્લે હનુમાનજીના વીરો મોકલા. હનુમાનજી તો ભગત હતા, એ શું કરે? અને ત્યારે આને બરાબર ધબધબાયો, મેથી પાક આપ્યો, તોય ભગવાનને કરુણા જાગી, તો છેલ્લે છેલ્લે પેલો કાળ ભૈરવ પીબેકને મારી નાખવા તૈયાર થયો ત્યારે નીલકંઠવર્ણીએ કીધું, ભાઈ રહેવા દેજો, શું મારવા નથી આવ્યો, તારવા આવ્યો છું. આ કરુણા જો, કૃષ્ણ ભગવાન હોત તો ખબર પાડી દેત, ઉપાડી લેત સીધો શિશુપાળની જેમ. ભગવાન સ્વામિનારાયણ કરુણાનો અવતાર, રહેવા દેજે ભાઈ, એનું અન્ન મારા પેટમાં છે, એના સંબંધીએ રસોઈ દીધી છે. અને ત્યારે પીબેકને ભાન થયું, ઓહો હો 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 હો, આટલું મેં કર્યા પછી આ મારા પ્રત્યે આવી રીતનું વર્તન, અને આમ કરે, પગમાં પડી ગયો અને બધાય કુસંગ ફેલ માત્ર તજાવી ખરેખરો પવિત્ર ભૂદેવ બ્રાહ્મણ ભક્ત બનાવી દીધો. આ ભગવાનની દયાળુતા. જહા જહા ભીડ પડે ભક્તન કો, અને તહા તહા હોત સહાય, દયાનંદ કો નાથ દયાળુ, દયાનંદ કો નાથ દયાળુ, એ ભજો ભાવ ઉર લાઈ, હરિ બિના દુસરો કોન સુખદાઈ, દુસરો કોન સુખદાઈ, હરિ બિના દુસરો કોન સુખદાઈ, ભગવાન વિના સુખકારી કોણ છે? ખાલી આટલું જ ભગવાનનું વિશેષણ આપણને સમજાઈ જાય ને કે દયાળુ, ભગવાન દયાળુ છે. તો ભગવાનને ભજવા ન પડે, ભજાવા માંડે ઓટોમેટિક, યાદ ન કરવા માટે યાદ આવી જાય, કુસંગ છોડવો ન પડે છૂટી જાય, વ્યસન છોડવા ન પડે છૂટી જાય. ભગવાન કેવા છે, ભગવાન કેટલા દયાળુ છે. આપણા આદિગુરુ મુક્તાનંદ સ્વામી, આપણી પરંપરા મુક્તાનંદ સ્વામી પણ એવા દયાળુઓ, આ ભગવાનના ગુણ એમાં આવેલા. એ મુક્તાનંદ સ્વામીની મહારાજે કેવી રક્ષા કરી છે એની બે કથા મારે તમને કહેવી છે. હે વાલા ભક્તિ ધરમ સુત શ્યામ રે, તાલી પાડશો ને. હે વાલા ભક્તિ ધરમ સુત શ્યામ રે, આવો જી અવતારી વાલા ભક્તિ. હે વાલા ભક્તિ ધરમ સુત શ્યામ રે, આવો ને અવતારી. પ્યારા છો પ્રભુ, પ્યારા છો પ્રભુ, પુરાણ કામ રે, સુણો વિનતી મારી. પુરાણ કામ રે, સુણો વિનતી મારી. અરે પ્યારા છો પ્રભુ, પુરાણ કામ રે, સુણો વિનતી મારી. ધરમ સુત શ્યામ રે.
आवो अवतारी। बिहारी लाल जी महाराजे कथा लखी छे, मुक्त मुनि ने उगायरा अरे झेर थकी झगराय, महावन मां नदी जल थकी हारे करी श्यामला जईने सहाय। हा नरसिंह मेहता ने हुंडी हांबली छे, कोई दी हांबली छे, ए मारी हुंडी स्वीकारो महाराज रे श्यामला गिरधारी। नरसिंह मेहता ने बड़ी हुंडी पास थी गई, बोलो श्यामला जी आया द्वारकाधीश, गाड़ा भरी भरी ने आया, कुंवरबाई नू मामेरू हांबळ्यु छे, श्यामळसाना लग्न हांबळ्या छे। नरसिंह मेहता ने एटली विपत्तिना वादळा घेराया, पण पड़े पड़े भगवान एनी, तमे तो जेल में हार पहेरावा गया, बोलो जेल में दामोदर जी केवी रक्षा करी। अरे एवी एवा ढाळमां विहारीलाल जी महाराजे पद लिख्यो, आ वाला भक्ति धर्म सुत श्याम रे आवो अवतारी। अरे मुक्त मुनि ने उगायरा रे अने झेर थकी जगराय। एक बार मुक्तानंद स्वामी महाराज ने आज्ञा थी अमदावाद गयेला। संप्रदाय में छे ने दरेक प्रदेशों में मुख्य नगरों में ने शहरों में भगवान स्वामीनारायण नो जय जयकार थवामां कोई मुख्य कारण होय तो ये 500 परमहंसोना प्रमुख स्थाने बिराजमान सद्गुरु मुक्तानंद स्वामी हता। हा आ कथा आपणा नंद संतोए शास्त्रमां लखी छे। ए पछी सौराठ प्रदेश होय, हालार के झालावाड़ होय, कच्छ के काठियावाड़ होय, अमदावाद के सूरत होय, वडोदरा के धरमपुर होय, पेला वेला ज्यां पण सत्संगना मंडाण थया, चरोतर प्रदेश होय के उत्तर गुजरात होय, ज्यां ज्यां प्रथम सत्संगना मंडाण थया एमा कारण मुक्तानंद स्वामी हता। महाराज ज्यां ज्यां पहली वार ज्यां मोकलवाना थया ने त्यां मुक्तानंद स्वामी ने ज मोकल्या, एना द्वारा ज प्रयाण थयुं, प्रारंभ थयो। એટલે માત્ર સંપ્રદાયમાં જ સંતો ભક્તોના હૃદયમાં જ હતું કે મુક્તાનંદ સ્વામી બહુ મોટા છે, ના એટલું જ નહીં, એ તો હતું જ, પણ ઇતર સંપ્રદાયના મહાન મઠાધિપતિઓ હતા, ઇતર સંપ્રદાયના જે કંઈ ભક્તો હતા પરોક્ષમાં હતા એ બધાને પણ આ વાત પાકી હતી કે સ્વામિનારાયણમાં કોઈ મુખ્ય મોટેરા હોય ને તો એ મુક્તાનંદ સ્વામી છે, બધાને ખબર હતી મુક્તાનંદ સ્વામીનું નામ બહુ। અને તમને ખબર છે ને જેમ જેમ નામ વધતું જાય ને એમ એમ દિવસે લોકોમાં વધતું જાય, આ પાકી વાત છે। આપણા સંતોએ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં કથા લખી છે, મુક્તાનંદ આદિ જે મોટેરા રે। આ કોણ કે છે? નિષ્કુળાનંદ સ્વામી તો લખે છે, પણ કે છે, બોલે છે કોણ? જે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે દ્વેષ રાખનારા છે, ઈર્ષા રાખનારા છે, જે એની ઉત્કૃષ્ટ પ્રગતિ જોઈને બળી મરનારા છે, એ બોલે છે, મુક્તાનંદ આદિ જે મોટેરા રે છે અધિકારી સત્સંગ કેરારે, એ મોરથી એનો આણીએ અંતરે સ્વામિનારાયણ સંપ્રદાયને ખતમ કરવો હોય તો એક મુક્તાનંદ સ્વામીને પકડો એટલે પૂરું બધું જીરો થઈ જાય। એ મોરથી એનો આણીએ અંતરે તો સૌ થાય આપણે ન ચિંતરે। મુક્તાનંદ સ્વામી અમદાવાદ ગયા, માં મંડળ લઈને મહારાજની આજ્ઞાથી, ન્યા દ્વેષીઓ ઘણા હતા, હા ઈર્ષાખોર લોકો હતા, અને તમને ખબર છે ને કોઈનો જય જયકાર થતો હોય એ જોઈને કોઈને ઈર્ષા થાય જ, આ તો એક માનવ સમાજ જેટલી જૂની પરિપાટી છે, જ્યારથી સૃષ્ટિ થઈને ત્યારથી આ વાત
એમને આ પરંપરા ચાલી જ આવે છે. ઉત્કૃષ્ટ કોઈનો જોઈ ન શકે, પ્રગતિ કોઈની જોઈ ન શકવી, ઈર્ષા થવી. ભગવાન શ્રી રામચંદ્રજીનો જય જયકાર થતો હતો ને એ વખતે ત્યાં જ અયોધ્યામાં મંથરા બેઠી હતી. સમજાય છે ને હું શું કહું છું? હા, કોઈક એવો ભાગ્યશાળી આત્મા, હા મહાન આત્મા હોય કે જીરવી જાય, સહન કરી જાય, અથવા તો એને રાજી થાય જોઈને, કોઈની પ્રગતિ જોઈને, કોઈના ગુણો જોઈને, કોઈનો જય જયકાર સાંભળીને, કોઈના વખાણ સાંભળીને રાજી થાય, એ તો હા બહુ ઓછા હોય. એવા ભગવાનના વાલા ભક્તો હોય છે, કોઈનું કોઈના કોઈના ગુણ સાંભળીને રાજી થાય. પણ આવું મહારાજ વખતે બહુ હતું, દ્વેષ કરે, પહેલેથી જ ચાલ્યું આવે છે. રામચંદ્રજીનો જય જયકાર ન સાંભળી શકી મંથરા, અને કાન ભંભરણી કરી કઈ કઈને 14 વર્ષનો વનવાસ કરી દીધો. ખેદાન મેદાન થઈ ગયું બધું. ભગવાન શ્રી કૃષ્ણનો જય જયકાર થતો એ વખતે શિશુપાળના કાનમાં તેલ રેડાતું, નહોતો સહન કરી શકતો. ઈ કોણી ગોવાળિયો છે, ઈ તો કપટી છે, ઈ તો ચોર છે, ઈ તો ડાકુ છે, ઈ તો ફલાણો છે, ઢીકાળો છે, એને તો મધના પૂડા, મધુ નામનો દૈત્ય નથી માર્યો, એને તો મધના પૂડા ઉખાડ્યા. અને જન્મો ત્યારે પહેલી એક સ્ત્રી માર નાખી, મારી સ્ત્રી હત્યારો જાતો. એને ખબર નથી કે જન્મેલું બાળકથી આ સ્ત્રી કોઈ દી મરે, એ નથી વિચારતો. પણ હું એને હત્યારો છે, આવો છે ને તેવો છે ને, એને તેલ રેડાણું. જય જયકાર સહન ઈર્ષાથી દ્વેષથી એ ન સહન કરી શક્યો. અને શ્રીજી મહારાજનો જય જયકાર થતો હોય એમાં કેટલાય આસુરી તત્વો આમાં સહન ન કરી શક્યા. પછી તો ભગવાન સ્વામિનારાયણ તો ક્યાં વિચરણ કરતા હોય, પછી એના સંતોને ભક્તોને પકડે, નામ સાંભળે કે સ્વામિનારાયણનો છે એટલે પતી ગયું, એની પાછળ પડી જાય. તો આવી રીતનો આદિ અનાદિથી ચાલતો આવે છે. અને 12 જ હોય એવું જરૂરી નથી, બધે જ હોય. ગુણાતીતાનંદ સ્વામી માથે બેલું નાખવા માટે ક્યાં કોઈ બાર ના હતા? મંદિરમાં મંદિરમાં બોલો, આ તમે બધા જાણો છો. ગોપાળાનંદ સ્વામીના ભગવા કાઢી નાખવા માટેના ક્યાં ના હતા? બાર ના હતા. ત્રણ પ્રકારનો કુસંગ હોય છે, બહારનો કુસંગ, અંદરનો કુસંગ ને સત્સંગનો કુસંગ, એ યાદ રાખી લેવું પડે. હા, કોઈનું ઉત્કૃષ્ટપણું, કોઈની પ્રગતિ, કોઈના વખાણ, કોઈનો જય જયકાર, એ સહન કરવો એ કામ છે બહુ. પછી તો અમદાવાદ ને માય સ્વામી મુક્તાનંદ હતા ત્યાંય. મુક્તાનંદ સ્વામી ત્યાં બરાબર જન્માષ્ટમીનો ઉત્સવ આવ્યો અને બધા હરિભક્તોએ ખૂબ તૈયારી કરી. ત્યાં બરાબર અત્યારે પેલો દરિયા ઘુમટ છે ને, આંબોલીઓનું જાડું ઘાટું વન, અને વનમાં સ્વામીએ ઉતારો કર્યો છાંયડે. હરિભક્તો ને ખબર પડી સ્વામી પધાર્યા, સંતો સાથે દોડતા આવ્યા, સાદા સીધા સામાનના ઢગલા કર્યા, ફળ ફૂલ જે કંઈ જોઈએ, પૂજા પરનો સામાન, જન્માષ્ટમીનો ઉત્સવ કરવો, અને બધા ભેગા થયા. અબીલ ગુલાલ કંકુ ચંદન બધું લાવ્યા, અને એવો રંગ જામ્યો કીર્તન ને કથા ને ધૂન ને. પણ એમાં અમુક દ્વેષીઓ જે હતા ને, શું થયું જો સાંભળો. અહીં કથા લખી નિષ્કળાન સ્વામીએ, તે પેલું ચંદન હતું ને, ચંદન અમુક દ્વેષીઓ ચંદન પૂજા માટેનું લાવ્યા, પણ એ ચંદન નહોતું, ચંદનની અંદર હળાહળ ઝેર હતું. સ્વામીને કપાળે ચર્ચીએ ને તો પૂરું થઈ જાય, સ્વામિનારાયણ સંપ્રદાયનું અંત થઈ જાય, ઝેર લગાવવા માટે આવ્યા. તેને આપ્યું હળાહળ વિષ, અને પાપીએ પરસાદીને મીસ. ત્યાં શ્રીહરિએ કરી સહાય. આમ ચર્ચ્યું ને થોડી વાર તો સ્વામી એમને બેસી રહ્યા, પછી ધીરે ધીરે બળવા લાગ્યું. એક સાધુને કીધું, સાધુ થોડું બળે છે કપાળમાં, લાવી તો એક કપડું. કપડું લઈને પછી સ્વામી લૂછી નાખ્યું.
માથું ચડી ગયું, હળાહળ ઝેર. હા, ભગવાને કંઈ થવા ન દીધું, સ્વામી તો બેઠા હતા મસ્તીમાં. હશે, ભગવાન એનું ભલું કરે, ભગવાન એનું ભલું કરે. ત્યાં શ્રીહરિએ કરી સહાય અને પ્રસાદી ન મેલી મુખ માય. પ્રસાદીમાં ઝેર નાખ્યું, પાછું જે કઈ હતી ને પ્રસાદી એમાં ઝેર નાખ્યું, એ તો જમવા ન દીધું. પણ ચંદન માં હતું મૃતા તે તો ચર્ચયું અંગ માં તરત. અતિ આકરું ઝેર છે જે હા સ્પર્શે રહે નહીં કેનું દેહ. જીવે જ નહીં અડે ને ત્યાં મરી જાય એવું ખતરનાક ઝેર હતું. અહીંયા લખ્યું છે, મુક્તાનંદ ને ન આવ્યો આલ, ગઈ ચર્ચના રાની કર ખાલ. જેને ચર્ચ્યું ને આંગળીએ કરીને એની આંગળીઓ ખરી ગઈ. સ્વામીને કઈ ન થયું, તો વિચારો સ્વામીને કઈ ન થયું. સ્વામી તો કથા કરતા રહ્યા એમને, પણ પેલો ચર્ચનારો જે હતો ને એની આંગળી ખરી ગઈ, એટલું ખતરનાક ઝેર હતું. અને બીજું આગળ લખે, જો જેણે નજર ભરી જોયું એ જ તેનું ક્ષીણ થયું નેણ તેજ. જેણે નજર ભરીને એ ચર્ચતા હતા ચંદન, એની ચંદન ઉપર નજર, કપાળ ઉપર, સ્વામીના કપાળ ઉપર, એ ચર્ચેલા ઝેર ઉપર નજર પડીને એની આંખનું તેજ હણાઈ ગયું, અંધ થઈ ગયા. તમે વિચારો એ કેટલું ખતરનાક ઝેર છે. એવું હળાહળ વિષ ભારી તેથી મુક્તને લીધા બુગારી. એમ શ્રી હસતા ને ગુજરાન કરતા. હે કોણ? વાજળી ના? હા, ત્યાંના દાદા હતા. ગુરુજી કથા ઘણી વાર કે છે, ઘી લાવી લાવીને અહીંયા નવસારી વેચતા ને એનું ગુજરાન કરતા. દીકરાઓ ના પાડતા કે બાપુજી હવે રહેવા દો ને, ગડે ગટ પણ ભજન કરો, મંદિરે જાઓ, આ બધું કઈ કરવું નથી આપણે. તો કે ના, હવે જ્યાં સુધી હાથ પગ ચાલે ત્યાં સુધી થોડું થાય તો સારું. પણ એક દિવસ કાઠિયાવાડ ગયેલા ની ભેંસોને કંઈક ચારો નાખવા ગયા છે, ને એમાં બરાબર પૂળામાં કાળોતરો બેઠેલો, એ આબડી ગયો. ડંખ માર્યો ન્યાન ન્યાન, બાપાને તો તરત ચક્કર આવી ગયા, એના ઘરના દોડ્યા. પછી આને એટલું જ બોલ્યા કે જો મને એરું આભડો છે, અને હા બીજી વાત, મારી છેલ્લા શબ્દો સાંભળી લે, કોઈ ડૉક્ટરને કોઈ ઉતારનારને ક્યાંય બોલાવતી નહીં ને ક્યાંય મને તું લઈ જતી નહીં, અને બહુ કોઈ કહે તો ખાલી મને મંદિરે લઈ જજે, બીજે ક્યાંય નહીં. ગામના લોકો ભેગા થઈ ગયા, દાદાને ચડી ગયું, આંખો બંધ થઈ ગઈ. અરે અહીંયા રાજુલાલ લઈ જાઓ ને, આમ લઈ જાઓ ને, જૂનાગઢ લઈ જાઓ ને, ભાવનગર લઈ જાઓ ને. એના પત્ની કે જો, એ પતિવ્રતા કે જો, મારા ધણીની કોઈ ઈચ્છા નથી, ક્યાંય લઈ જવા નથી, બહુ આગ્રહ કરતા હોય તો મંદિરે લઈ જાઓ, ધૂન કરો એમ કીધું છે. અને મંદિરે લઈ ગયા અને સ્વામિનારાયણ ભગવાનનો મહામંત્રની ધૂન શરૂ થઈ. એક મિનિટ ને, પાંચ મિનિટ ને, દસ મિનિટ ને, પંદર મિનિટ ને, આમ જેમ અડધો કલાક થાય ત્યાં તો દાદા એ આંખ ખોલી જાણે આમ આળા મરડીને બેઠા થાય ને એમ દાદા ઊભા થઈ ગયા. પછી તો વર્ષો સુધી એને, પછી ગુરુજી કે મને મળ્યા હતા ત્યાં નવસારી, પછી એને મને બધી વાત કરી. પછી મેં કીધું હવે દાદા રહેવા દો, આ ભગવાને નોટિસો મોકલી છે, આ તમને નોટિસ મોકલી છે, હવે રહેવા દો, કંઈ કરવું નથી, ભજન કરો. પછી નિત મંદિરે આવતા, કથા સાંભળતા, સાધુનો સમાગમ, સેવા કરતા, જિંદગી ભજન કરીને પૂરી કરી. ભગવાન કેવી રક્ષા કરે છે. એક કથા છે હજી મુક્તાનંદ સ્વામીની. એક વખત મુક્તાનંદ સ્વામી પોતાના મંડળ સાથે વિચરણ કરવા ગામડાઓમાં નીકળ્યા. બરાબર જંગલમાંથી પસાર થતા હતા, ચાલ્યા જતા મંડળ સાથે. જંગલ, ઘોર જંગલ આવ્યું, એક નદી. એ નહીં આરો ઉતરવા લાગ. નિષ્કળાનંદ સ્વામી પરચા પ્રકરણમાં પણ ભાઈ ભાઈ બહાર નીકળવાનું મન ન થાય. હો તમે એકવાર પરચા પ્રકરણ વાંચો ને, તમને થાય બસ હવે પૂરું કરીને જ મૂકવું છે, એવા અદભુત પરચાઓ લખ્યા છે ભગવાનના. એ નહીં આરો એ ઉતરવા લાગ, અને કાંઠે રહે તો એવી ડારે વાઘ. સંધ્યાનો સમય થઈ ગયો. આગળ મોટા પોળા પટવાળી નદી અને બે કાંઠાવા ધોધમાર પાણી જાય.
સામે કાંઠે જવું છે, ગામ આગળ છે પણ હવે નદી વચ્ચે છે, સંધ્યાનો સમય છે, પાછું જવાય નહીં, આગળ જવું છે, નદી છે, જવું ક્યાં, હમણાં અંધારું થાહે, જંગલનો વિસ્તાર, ડાલમથો વાઘ આવશે, ફાડી ખાહે. અને પછી આહાહા, મહારાજનું સ્મરણ થઈ ગયું હતું, હરિ ઉગારે, જેણે ઝેરથી રક્ષા કરી એ મારી રક્ષા નહીં કરે. એ મુક્ત મુનિને ઉગાર્યા અને ઝેર થકી જગરાય, એ મહાવનમાં નદી જળ થકી, હવે નદી પાર કરવી છે, અંદર પડે તો તણાઈ જાય, દરિયા ભેગા જ્ઞાન જ્ઞાન રહે તો વાઘ ખાઈ જાય, બે બાજુ સંકટ, પાછું અવાય એવું છે નહીં. અને એ વખતે મુક્તાનંદ સ્વામીએ ભગવાનને યાદ કર્યા, અંતકાળે આવી રે સંભાળી લેજો, હવે તો બસ ધામમાં ભેગા થઈશું, હવે તો જીવા એવું છે નહીં. એ શામળા રે, સાંભળો, ગરડામાં બેઠો બેઠો અક્ષરરોડીમાં સાંભળી ગયો, સાંભળી ગયો સ્વામીનો નાદ, સ્વામી સંકટમાં છે, એમ દ્રઢ કર્યો ઉર થાપ, અને આવ્યા વિપ્ર રૂપે હરિયાપ, હાથમાં કેડિયો ને ખંભે ખડ્યો ને હે લાંબી ચાળવાળું કેડિયું ધોતી માથે પાઘડી, એવું ભૂદેવનું રૂપ ધારણ કર્યું. દાદા આવ્યા ધીરે ધીરે ધીરે, ત્યાં તો સ્વામી ત્યાં બેઠા હતા, હરિભજન કરતા હતા. ઓ સ્વામીજી, જો આંખ ખોલીને ખોલી તો ભૂદેવ, અહીંયા અત્યારે જંગલમાં ક્યાં ભૂલા પડ્યા, કે હવે આવી ગયા, આગળ જવાય ખબર નથી, આવડી મોટી નદી રસ્તામાં છે ને આગળ જવું છે ગામ, હવે કેમ જવું, નદી આટલી મોટી છે, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હું આગળ જ જાઉં છું, પણ તમે કેમ જાઓ, આ નદી તો છે ને આડી, તમે તમારે મારી પાછળ પાછળ પગલા માંડો ને, ભરોસો જ છે ને, હા ભરોસો પૂરેપૂરો, આવવા દો પાછળ પાછળ. બ્રાહ્મણના રૂપે મહારાજે એક જમકુબાઈને હોય દર્શન દઈને રક્ષણ કર્યું તો, મહારાણી, ઉદયપુરના મહારાણી, મહારાણાના મહારાણીઓ, હા પૃથ્વી પર પગ ન દે, ધામધમ. આજે પણ એ ઉદયપુરનો રાજમહેલ છે ને, આજે ત્યાં જોવાના, એ રાજમહેલ જોવાના ટિકિટ છે, પૈસા છે, ઘણા જીવાય છે, એવો રાજમહેલ છે. કેવો રાજમહેલ છે, હા એ હો બસો કંઈક થોડી મોંઘી કરી ટિકિટ હમણાં, હો કોરોનાની હિસાબે, હે 50 રૂપિયા તો સસ્તું કહેવાય અત્યારના જમાના પ્રમાણે, 2-4 વર્ષ તો અત્યારે થોડું મોંઘું થઈ ગયું હોય, હે હો થઈ ગયા, લ્યો કેટલા, લ્યો 50માંથી હો ને હોમાંથી 300 આવી ગયું છે, હવે આગળ ન કહેતા બસ, હવે પણ 300 પાકા, ઠાકોરભાઈ કહે છે 300 પાકા, 300 રૂપિયા ટિકિટ છે, તમે વિચારો રાજમહેલ જોવાનું, એ તોય પાછો અડધો જ દેખાડ્યો, આખો નહીં, આખામાં અડધામાં તો એનો પેલો પરિવાર હજી એના શું કહેવાય વંશો જો બધા રહે છે, અડધો જ બતાવે, એવો આલિશાન રાજમહેલ છે. એમાં રહેનારા મહારાણી જમકુબાઈને સત્સંગ થયો, બે ભૂદેવ ગયા આપણા મહારાજના મોકલેલા, અને એનો જોગ થયો, અને સ્વામિનારાયણના એ મહામંત્રનો નાદ એના કાનમાં પડ્યો, હૃદયમાં ટાઢા શેરડા ફૂટી ગયા, અને તરત ભૂદેવને બોલાવ્યા, કોણ છે સ્વામિનારાયણ, ક્યાં છે સ્વામિનારાયણ, તારે કે ગઢડામાં પ્રગટ પુરુષોત્તમ નારાયણ ધરા ઉપર અવતરી ચૂક્યા છે, એના અમે ભગત છે અને એ ભગવાન છે, અને તરત ગાંઠ વાળી દીધી જમકુબાઈ, ઓ દેહમ પાત્યામી અર્થમ સાધ્યામી, હવે દેહ પાડી દઉં પણ મારે ભગવાનને મળવું મળવું ને મળવું, બસ એના દર્શન કરવા. અને પછી તો એક દી જાય, બે દી જાય, હવે તો સહન ન થાય, હવે આમ કોઈને કહે તો બહાર નીકળવા દે નહીં, કોઈ ગાંડા ગણે, સ્વામિનારાયણ કોણ કે કોઈ ઓળખે નહીં, કંઈ ખબર નહીં, અને જવાનું ક્યાં, ઠેઠ ગુજરાત, બા કોઈને વાત ન કરી શકે. પણ હવે અંદર દર્શનની એવી તાલાવેલી જાગી ને, સવારે ભજન સ્વામી કીધું હતું ને, કુશળ કુંવર બાઈ કેવી તાલાવેલી, હે કેવા રડતા હતા, કેવા મહારાજને પોકારતા હતા, હે વાલા વિના વેહની રે,
એ મને અંતાર પીડા અતિ થાય છે. ભજન સ્વામીના આટલી એના કંઠના આટલા શબ્દો તમને યાદ રહી જાય ને તો કામ પૂરું, તો એ કામ પૂરું થઈ જાય. હા, એ હું દેવાનંદ સ્વામીનું આહાહા પદ છે, વિરહનું અંતર પીડા અતિ થાય છે. જમકુબાઈને આવ ભૂખ ઉપડી, જાળ લાગી વિરહની જાળ અંદરથી, આજ જાઓ કે કાલ જાઓ, આજ જાઓ કે કાલ જાઓ, ને એક દિવસ રાત્રે ઊંઘ ના આવી. એક હાડી લાંબી કરી બરાબર અટારી ઉપરથી નીચે, કોઈ કે છે ન્યાથી છલાંગ મારીને, કોઈ કે એમાંથી લટકી નીચે પડ્યા. આવ્યા બરાબર જ્યાં આખા ગામની નગરની ગટરો જાય, એ ભૂંગળામાંથી પસાર થઈને એ કિલ્લાની બહાર નીકળ્યા. પુરુષના કપડા પહેરી લીધા હતા, કોઈ ઓળખે નહીં ને. ભાગ્યા મુઠ્ઠો વાળીને ભાગ્યા, જેટલું દોડાય એટલું ભાગ્યા ભાગ્યા. પણ સ્ત્રી માણા ક્યાં જઈ શકે, કોઈ પંથની કાંઈ ખબર નહીં, પણ જ્યાં મારક જડે ત્યાં દોડ્યા જાય. હવાર પડી, રાજમહેલમાં ખબર પડી કે રાણીબા ભાગી ગયા, ભાગી ગયા. અને ત્યાં તો ચારેય બાજુ ફોજ વેતી કરી દીધી, ઓ સિપાહીના ટોળે ટોળા, એ ચારેય બાજુ આઠેય દિશામાં ઘોડાના ડાબલા મીંડા બગડતા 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 તમા તમા. અને એમાંય દૂર દૂર આ તો બધી તમને એમ થાય બગડતા તમા તમા આવું આવે ને એટલે આ સંતો દાંત કાઢે. ધોળ આમ તબલામાં વાગ્યો ઘોડા, આમ આવડે તમને કાઢતા સ્વામી વગાડે અમારે. હા બસ રાખો ને, ક્યાંકથી ઘોડી આવી છે તો આપણને બગાડશે. સિપાયો રાણીબાને ગોતવા નીકળ્યા, ચારે દિશાઓમાં ગોત્યા ના મળ્યા. આમ દૂરથી ખબર પડી સિપાયો ગોતવા આવે છે. રાણીબાને ખબર પડી કે આ પકડી જાહે ને રાણો ફાંસીએ દેહે, મારા મહારાજના દર્શન નહીં કરવા દે. અને ત્યારે રાણીબા આમ નજર નાખીને કોતરની અંદર હડેલું મરેલું ગંધાતું ઊંટનું હાડ પિંજર હતું ને એમાં ઘરી ગયા. બોલો એમાં એક દી બે દી સિપાયો આગળ ગયા, ત્રીજે દિવસે પાછા વળ્યા. ત્યાં સુધી ત્રણ ત્રણ દિવસ સુધી એમાં વિચાર કરો, ભૂખ્યા તરસ્યા હું દશા થાય આપણી. આપણને બાથરૂમમાં અડધો કલાક પૂરી દીધા હોય તો એ તોડાવીને બહાર નીકળી જઈએ. ના આ જો તો ખરા ને, અર્થમ સાધ્યામી વા દેહમ પાત્યામી. પછી પાછા વળીને જ્યાં ઉદયપુર તરફ બધાય ઘોડાઓ સિપાઈઓ વળ્યા, ત્યારે બાઈ બહાર નીકળ્યા. અને પછી આમ એક ઝાડ હતું, થાકેલા ભૂખ્યા તરસ્યા, શરીર લથડી ગયું. ધાબદેન ધરા ઉપર જ્યાં પડ્યા, આ બાજુ ગઢડામાં સ્વામિનારાયણ ભગવાનની અક્ષરવડીમાં ઊંઘ ઉડી ગઈ. હા, મને મળવા આ મહાન આત્મા મારા તરફ દોટ કાઢે, આ ભગવાનની કેટલી દયાળુ. તમે ભગવાન તરફ એક ડગલું માંડો ને ભગવાન તમારા ઉપર સીધા 10 ડગલા માંડે. તમે ભગવાન તરફ એક ડગલું માંડો ને ભગવાન તમારા હામાં 10 ડગલા માંડે. ભગવાનની ઊંઘ ગયો, થથરવા મેડન રાતનું ટાણું, બરાબર સંધ્યા સમય. અને ભગવાને ત્યાંથી અદૃશ્ય થઈ ભૂદેવનું રૂપ ધારણ કર્યું. બ્રાહ્મણ 80 વર્ષના દાદા, ખંભે ખડીયો ને હાથમાં બળિયો ને હુકડીનો ડબરો, લાંબુ ચેડનું કેળિયું ધોતી, આમ હાલતા ડગમગ ડગુમગુ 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 હાલતા હાલતા પેલા બા હુતા છે ને ન્યા, બેટા દીકરી, દીકરી નાક ખોલી મૂર્છા વળી, અહીંયા એકલી? હા હા દાદા. કઈ બાજુ? કે હું ગુજરાત જાઉં છું. ગુજરાત? હું ગુજરાતનો જ છું. ગુજરાત કઈ જગ્યાએ જાઉં તારે? મારે ગઢડા જવું છે. ગઢડા? ઓહો, ગઢડા તો મારે જવું છે. ગઢડા શું કરવા જવું તારે? તો કે મારા ઈષ્ટદેવ સ્વામી નારાયણ. ઓહો, હું સ્વામિનારાયણનો ભગત છું કે? હારું થયું લે, તો આપણે બે ને બાપ દીકરીને જોડી થાય કે? આપણે બાપ દીકરી બે સાથે ચાલીને ગઢડા જઈશું, ચિંતા ન કરી. પણ તું બહુ થાકી ગઈ છો અને ભૂખી લાગે છે, લે આ સરોવરમાં છે ને થોડું સ્નાન કરી લે, અને અહીંયા બાજુમાં તળાવમાં સ્નાન કરી ચમકુબા એવા બાર, અને
બાબાએ દાદાએ ડબરો ખોલ્યો. બેટા થોડું મારું ભાથું છે, તું જમીશ? રાને 3 દીની ભૂખ લાગી હતી અને આ પવિત્ર ભૂદેવ બ્રાહ્મણ લાવો લાવો દાદા, તે એટલું કણી કોઈ ન રહેવા દીધું બધું. દાદાએ કે દીકરી તે તો મારું ખાઈ ગઈ બધું. કે દાદા તમારું હતું, કઈ વાંધો નહીં, હાલો તાર ડબરો ખાલી. થોડું પાણી પાયું દાદાએ. હારું બેટા, તું 2-3 દિવસનો ઉજાગરા લાગે છે, થાકેલી છો, અડધો કલાક કલાક હોઈ જાય અને હું એ હરિભજન કરું, હાથમાં માળા લઈ અને ભજન કરું છું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. દાદા ભજન કરે, કોણ કોનું ભજન કરે? પણ આને તો જ્યાં દાદાનો માથે હાથ ફર્યો ને, ઓહો હો હો હો, અનંત બ્રહ્માંડનો માલિક પુરુષોત્તમ નારાયણ, કરુણાનો અવતાર, કૃપા નિધિ, કરુણાનો સાગર, દયાનો સાગર તમે જો તો ખરા. બાપા બેઠા અને જ્યાં આંખ મીચાણી જમકુબાઈની ને ઊંઘી ગયા, એ તો ઊંઘ આવી ગઈ, થાકેલા હતા ને. ભગવાને વિચાર કર્યો કે આ બાઈ ક્યારે ચાલીને ઘરડે પહોંચશે અને આમ ચપટી વગાડીને 1 સેકન્ડના 6ઠા ભાગમાં તો ગઢડાને ઘેલાને હામે કાંઠે મૂકી દીધા જમકુબાઈને. કેવી ભક્તની રક્ષા ભગવાન કરે, પણ ભગવાન તરફ પગ માંડે તારે ઓ, ત્યાં તો આમ આંખ ખુલી જોવે ત્યાં તો આ હા હા હા, ખાળખાળ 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 કરતો ઘેલો વહે. જય સ્વામિનારાયણના નાદ ગુંજે. એક બાજુ આમ દૂર ભાઈઓ અને દૂર બહેનો બધા સ્નાન કરે, ત્યાં તો પેલા બહેનોને જોયા ને એટલે આ જમકુભાઈ દોટ કાઢી ન્યાય ગયા. ત્યાં તો પેલા બહેનો કહે, એ ભાઈ અહીં બહેનો સ્નાન કરે છે, હું દોડો આવશ. ત્યારે આ ભાઈ ભાઈ કે હું ભાઈ નથી, ભાઈ શું કહે? હે તો કે હા, પણ કપડા આવું છે બધું અને હું આવી છું, પણ મારે એટલું જ પૂછવું છે બહેનો કે આ કયું ગામ છે? તો કે આ ગઢડા. ગઢડા આવી ગયું ગઢડા? તો કે હા. દાદા ખાચરનો દરબારગઢ કઈ બાજુ છે? કે હાલો કે અમે ત્યાં જ જઈએ છીએ. બહેનોની હારે જમકુબાઈ દરબારગઢમાં જ્યાં પગલા મૂકે ને આમ પગ મૂકે ને ત્યાં ભગવાન પુરુષોત્તમ નારાયણે હરિભક્તોને સંતોને કીધું, ગેટ આઉટ, બધા વયા જાઓ પોતપોતાને ઉતારે ધર્મશાળા મંડો ભજન કરવા. હરિભક્તો તમે આરામમાં વયા જાઓ, જાઓ આજ અમારો આત્મા અમારો મુક્ત અમને મળવા આવે છે. જમકુબાઈ આવ્યા, મહારાજને જોયા, 4 આંખો ભેગી થઈ, ભગવાને આમ ચપટી વગાડી, સમાધિમાં અક્ષરધામમાં બાને પહોંચાડ્યા. અને એમ કહેવાય છે, ન્યા મહારાજનું રૂપ કેવું જોયું ખબર? ખંભે ખડ્યો ને હાથમાં બડ્યો, ઉખડીનો બીજા હાથમાં ડબરો, લાંબી ચાળનું કેડિયું ને ધોતી, 80 વર્ષના બુઢ્ઢા દાદા ભૂદેવ રૂપે દર્શન થયા, સિંહાસન ઉપર કેવા લાગતા છે. હમણાં ન્યૂજર્સીમાં સુરા બાપુ બનાવ્યા હતા, જોયા તમે દર્શન કર્યા બધા? સુરા બાપુ ઘનશ્યામ મહારાજને, પીવડા ઘનશ્યામને મૂછો તમે જો ને તો ગુરુજી તો દાંત કાઢીને ગોટો વળી ગયા. પહેલી વાર સુરા બાપુના દર્શન થયા કરે ખરા, એ કેવા લાગે મહારાજ. બાપાના દર્શન થયા ત્યારે બાને ખબર પડી કે ઓ હો હો, આ ભૂદેવ બીજો કોઈ નહોતો. કહેવાનો અર્થ, ભૂદેવ રૂપે મહારાજે આ મુક્તાનંદ સ્વામીને દર્શન આપ્યા અને એની રક્ષા કરી. અને અહીંયા પણ એમ દ્રઢ કર્યો ઉરથાપ અને આવ્યા વિપ્ર રૂપે હરિયાપ. એ કહે, સાધુ શું કરો છો વિચાર? એ આવો હું તારું આ નદીને પાર. આવો તમારે નદી પાર કરવી છે? તો કે હાલો, પણ આ તો બહુ ઊંડી નદી છે, અજાણી છે, આમાં પગ દેવો તાણી જાહે ડૂબી જઈશું. તમે આવતા રહ્યો ને, હું આગળ, પછી તમે પાછળ. આગળ આગળ ભૂદેવ ચાલ્યા, કહે ચાલો હું આવું છું કેડે. સ્વામી પાછળ ચાલ્યા, ભૂદેવ આગળ પાણીની ઉપર ચાલતા ચાલતા હામે કિનારે પાર કરી દીધા. પાણી ઉપર ચાલતા ચાલતા વિચાર કરો, સ્વામીને કમાલ થઈ. થોડાક આઘેરે ગયા ને ત્યારે પેલા ભૂદેવ કે, હે સંતો હવે નદી પૂરી થઈ, આગળ ચાલો હું આવું છું. હમણાં પાછું વળીને જ્યાં સંતોએ જોયું, કહે ચાલો હું આવું છું કેડે, એમ કહી રહ્યા નદી તેડે.
એ મુક્તાનંદે ચાલી પાછું પેખ્યું, વિપ્ર રૂપ દ્રષ્ટિ નવ દેખ્યું. સ્વામીએ પાછું વળીને જોયું ત્યાં તો ભૂદેવ અદ્રશ્ય. ત્યારે મુક્તાનંદે મન જાણી એ મહાપ્રભુજીએ મેર યાણી, આ તો મારા મહારાજ સિવાય બીજું કોઈ ન હોય. આવા સમયે ભગવાન રક્ષા કરે. પેલા સ્વામીની રક્ષા પેલી ગીરના પહાડોમાં, ગીરના ગહન જંગલોમાં અખંડાનંદ સ્વામી જ્યાં ભૂલા પડ્યા, અને જંગલમાં ચાર વાઘ આવ્યા ઓ રસ્તામાં. ડાલ મથા કેસરી કેસરી સિંહ હતા. એ તો ગીરના સિંહ કઈ જેવા તેવા હોય? આ તો કઈ પાંજરામાં પૂરેલા થોડા છે. હે, એ તો આમ આમ ખાલી આમ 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 ત્રાડ નાખે ને, ત્યાં તો કેટલાય હરણીઓના ગર્ભ છોડાઈ નાખે. હા, એવા ડાલ મથા કેસરી સિંહ. ગયા છો ગીરમાં કોઈ? હમણાં નો જતા? હા, ગાંડી ગીર કહેવાય, ગાંડી ગીર. સ્વામી ગયા ત્યાં, વાઘ આવ્યા સામે. સ્વામી તો અલમસ્તા રામ ફકીર. હે, ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર. અરે ફિકર કી જો ફાકી કરે, સમજે? ફિકર સબકો ખા ગઈ ને ફિકર સબકી પીર, ઓર ફિકર કો જો ફાકી કરે વાકા નામ ફકીર. એને એની ચિંતા ભાઈ. હે, અલમસ્તારામ વાઘ આવ્યા તો સારું જ આવ્યા. લો આવો, હવે જે કઈ તમને ભૂખ ભૂખ લાગી હોય તો કરો શિરામણ, આવો મને ખાઈ જાઓ. શું ઉભા છો? તો સિંહ નજીક આવી ગયા. હાવ હાવ નજીક આવી ગયા. અરે હું હાવ, તમે માય કાંગલા છો કે? લે સ્વામી, પેલા વાઘને કે હું હાવ, તમે જંગલમાં રહો છો, કોકના ઘરમાં વાણિયાને ઘરમાં રહો છો, ક્યાં મોટા થયા છો કે? હાલો ઉપાડો, પંજો ઉપાડો. ત્યાં તો એક સિંહ આમ પંજો ઉપાડ્યો, પંજો ઉપાડ્યો ને આ બાજુ મહારાજ ની ઊંઘ ઉડી ગઈ કે આ સ્વામી ખરા છે. મહારાજ ત્યાં તરત પ્રગટ થઈ ગયા. એ એ બાગડાઓ, પાછા વળો, પાછા વળો, તમને ખબર નથી આ મારા સાધુ છે. આને મરાય, આને મરાય. પગે લાગો, પગે લાગો. વાઘ પગે લાગ્યા. બોલો, નિષ્કુળાનંદ સ્વામી લખ્યું જ બધું, આ મારો શબ્દ એ કઈ નથી. હો, પગમાં પડ્યા, ચરણ રજ માથે ચડાવી. પૈસો મહારાજ કે એટલેથી પૂરું નહીં થાય તો પ્રદક્ષિણા ભરો, પ્રદક્ષિણા ભરો. સાધુ આ તો પગે લાગવા જેવા છે, વંદન કરવા જેવા, પ્રદક્ષિણા કરવા જેવા છે. ફરી તમારા વાઘ નહીં બનવું પડે, સિંહ નહીં બનવું પડે, મારા ધામમાં આવશો. પગે લાગો, પગે લાગો. વાઘ બધા પગે લાગ્યા, પગ ચાટ્યા સ્વામીના. સ્વામી કહેલા, પણ તમે કઈ ભૂખ્યા નથી થયા? અમારી તો એક જન્મની નહીં, કરોડો જન્મની ભૂખ ભાંગી નાખી તમે. હે, પૂરું થઈ ગયું અમારું. તમારા જેવા સાધુને મરાય અને તમને મારીએ તો આ તમારો ઠાકોર અમને મૂકે? ના કીધે લખચોરાશીમાં. વાહ, ઠાકોરજી એની રક્ષા કરી. તમે જો તો ખરા, હવે સ્વામી ન આવે ત્યાં સુધી મારે તો કથા કરવાની છે. એવી ચિઠ્ઠી આવી છે એટલે હું બીજું એક આખ્યાન ઉપાડું, પણ ઉપાડું એટલે પછી પૂરું કરીને જ મૂકીશ. આ શરત તો કરીને ભાઈ, આપણે હામી ચિઠ્ઠી લખવી છે. હવે આપણું આખ્યાન પૂરું ના થાય ત્યાં સુધી ચિઠ્ઠી મોકલતા નહીં. ઉત્તર ગુજરાતમાં સ્વામીએ કથામાં ભજન સ્વામીએ મેવુગામ, ઉત્તર ગુજરાત મેવુગામ, મેવુગામની કથા એક ગજબની છે. દંડાવ્ય દેશ મેવુગામ, અને ગામમાં એક બહુ સારા સત્સંગી એકાંતિક ભક્તરાજ ભૂખણભાઈ. આમ તો ભૂષણભાઈ કહેવાય, શાસ્ત્રમાં ભૂષણ લખ્યું છે, પણ અપભ્રંશ થઈને લોકો એને ભૂખણ કહે. એટલે કંઈ બહુ ભૂખ્યા હતા એટલે એવું નહીં, ઘણા નામો પહેલાંના જમાનાના નામો એવા હતા. ગાંડાલાલ હાવ ડાયા હોય, એકદમ ડાયા હોય, પણ નામ હું ગાંડાલાલ, નામ ઉકરડા લખ્યું છે ભક્તજીન તામણીવાળા, ઉકરડા. પણ એનું જેટલું પવિત્ર હૃદય હોય ને એવું તો તમારે ગોતવા જાઓ ને દીવો લઈને તોય ન મળે, એવા ચોખ્ખા હોય. નામ શું બોલો? એટલે ભિખારીદાસ નામ છે, બોલો.
સુરત નારી ભગત છે, મહા એકાંતિક મુક્તરાજ. પણ નામ શું? ભિખારી દાસ. આપને એમ થાય કઈ નહીં હોય, બધું હતું એની પાસે. હા, ખર્ચું ના ખૂટે, ચોર ના લૂંટે, દામની પેઠે ગાંઠે બાંધું ના છૂટે. ગીરધારી રે સખી ગીરધારી, એ મારે નિર્ભય ખૂટનાણું ગીરધારી. લો, આવા હતા ભક્તો બધાને. આ નામ હતા, પણ આ નામ ભૂખણભાઈ. 1200 વસ્તીનું ગામ, ભાવસાર પરિવાર, અને બાજુમાં એક ભાવસાર પરિવારના એક બેન. એ મહારાજ ત્યાં પધારેલા, સાંભળજો, ભૂષણભાઈની ઘેરે મહારાજ પધારેલા, સભા ભરીને બેઠા. એમાં આર્તનાદથી કોઈનું રુદન સાંભળ્યું, કોઈ બેન રડતા હોય ઊંચા સાદે. મહારાજ શાંત થઈ ગયા બોલતા, અને તરત પૂછ્યું, ભૂષણભાઈ, ભગત આ કોણ રડે છે? ત્યારે હાથ જોડીને ભગતે કીધું, મહારાજ, એક બેન છે અમારા ભાવસાર પરિવારના. કેમ રડે છે? એટલે આર્તમ એ કરુણ રુદન, એનું કારણ કંઈ? કે આ કારણ છે મહારાજ. શું? એમને એક હમણાં દીકરો જન્મ્યો છે, સંતાન જન્મ્યું છે, પણ મહારાજ એને માથું ને ધડ બે જ છે, હાથ પગ નથી. હાથ પગ વગરનું બાળક જન્મ્યું છે, કરુણ રુદન. એટલા માટે એ બાઈ કરે છે, અરે રે, આ છોકરો મોટો થાય પછી આનું શું થાય? આ કેમ જમશે, કેમ ચાલશે, શું કરશે આગળ? અત્યારે નાનું છે તો બરાબર, જેમ ઉંમર થાય પછી આનું શું થાય? માને બાળકની ચિંતા માને થાય, બીજા કોને થાય? એટલે એની માં રડ્યા કરે છે, રાત દિવસ રડ્યા કરે છે. એટલે મહારાજ કે હાથ પગ વગરનું બાળક? તો કે હા. હોય નહીં? તો કે હા, મહારાજ છે. મહારાજ કે, ભગત તમે જાઓ એને કહેજો, બાળકને તમે અહીં લઈ આવો ને, આપણે કંઈક કરીએ, એના માટે કંઈક કરીએ. તમે જો, દુખ્યો દેખીને ખમાય, દયા આણી, કોક રડતું હોય ને મહારાજની આંખમાં આંસુ આવી જાય. ગઢડાની બજારમાં એક ગરીબ ભિખારી છોકરો ભૂખ્યો ને તરસ્યો વરસતા વરસાદમાં. જ્યારે એ ડેલી આવીને સાદ પડ્યો, ભૂખ લાગી છે, કોઈ ખાવાનું આપો, અને એ વખતે રાત્રે 12 વાગે સ્વામિનારાયણ ભગવાને લાડુબા જીવબાને જગાડી, રોટલો ઘડાવી, ખીચડી કરાવી, અને વરસતા વરસાદમાં મહારાજ છોકરાને જમાડવા લઈ ગયા. બોલો, કેટલા દયાળુ ભગવાન, કેટલા દયાળુ. જે સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત હોય એના હૃદયમાં દયા તો હોવી જ જોઈએ. દીન જન પર દયાવાન થવું, કોઈ દુખી હોય ને તો મહારાજનું આમ આમ હૃદય કકડી જતું, કકડી જતું. મહારાજ કે, લઈ આવો બેનને, કહો, વાત કરો અમારા તરફથી. દોડતા ભગત ગયા, બહુ સારું મહારાજ, બહુ તમે કૃપા કરી. દોડતા ભગત ગયા એ બેન પાસે. બેન, બેન, આજ તો તારે સોનાનો સૂરજ ઉગ્યો. હે? હા, અમારો ઠાકોર સ્વામિનારાયણ ભગવાન પધાર્યા છે અને એ આ છોકરાને યાદ કરે છે, એની પાસે લઈ જાઓ. એ શું કરશે? એ આ છોકરાને શું કરશે? અરે, તારા છોકરાને સાજો કરશે, જોજે, તું જોજે, કે થઈ જશે કમ્પ્લીટ. હા, થઈ જશે, તું વિશ્વાસ રાખ. એને નવડાવી, સરસ કપડામાં વીટી અને મને આપતું. પેલી બાઈ તો આમ હવે રડતી હતી, એના આંસુ હવે હરખના આંસુ શરૂ થયા. હે, ખરેખર મારો દીકરો હાજો થઈ જાય? અરે, 100% દીકરો. એ ભગવાન એવા દયાળુ છે, વિશ્વાસ રાખ. અને છોકરાને નવડાયો, કપડામાં, નવા કપડામાં વીટી ભૂખણભાઈના હાથમાં દીધો, અને દોડતા દોડતા ભગત આવ્યા મહારાજ પાસે. આમ છોકરાને સુવડાવ્યો. મહારાજ કે, અરે રે છોકરાને હાચન ધડ ને માથું બે જ, હાથ પગ કાંઈ નથી. અરે રે, આ મહારાજ જો કેવી કસોટી કર્યો. અરે રે, આ છોકરાની જિંદગી કેમ નીકળશે? આ કેમ જીવશે? એની માય દૂર ઊભી થયો, છોકરાની માં. હવે તો ભગવાનને ગમ્યું એ ખરું, આપણે આમાં શું કરીએ? ત્યાં તો પેલી બાએ ફરી પાછી પોક મૂકી, અરે રે, આ તો મારા છોકરાની દશા પૂરું થયું હવે. ત્યારે મહારાજ કે, જો છોકરાને હાથ હોય તો ક્યાં હોય,
હો મહારાજ જો લીલા કરે, છોકરાને હાથ હોય તો ક્યાં હોય, આ ખભેથી જ હાથ નીકળે ને, તે મહારાજે ખભે હાથ આમ મૂક્યો પેલા છોકરાને ખભે, અને આમ ખભો પકડીને આમ ખેંચ્યું ને તો હાથ બહાર નીકળ્યો. આ બાજુથી આમ હાથ ખભો પકડીને આમ હાથ આમ ખેંચ્યું ને તો એમાંથી હાથ બહાર નીકળ્યો. બધાય નજરો નજર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એની માય જોતી આમ તેને તો આંખો આમ ફાટી રહી. પગ હતા અહીં કેડથી મહારાજે પકડ્યા બે વાગે, અને કે જો છોકરાને પગ હોય તો અહીંયા હોય ને, એમ કરીને પગ જેમ ખેંચ્યા ને તેમ દોરડું લાંબુ થાય ને, તેમ કેમ દોરડું લાંબુ થાય એમ પગ એમાંથી નીકળ્યા હાથ પગ. છોકરો ઉમા ઉમા રડતો, મહારાજ હામું ટગર ટગર જોતો, આનંદ કિલોલ કરતો, કિકિયારી કરતો. એની માતે માના તો આમ હરખનો કોઈ પાર ન, પરમાત્માએ આવા બાળક ઉપર કરુણા કરી. અને એ વખતે બરાબર એ બાઈના હૃદયમાંથી આર્ત નાદ નીકળો. હે કરુણાના કરનારા, એક ભજન ગાઈને પછી પૂરું કરીએ આવ્યા સ્વામી, કેજો. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના ભગત નું વોલ્યુમ આપો થોડું, કરુણાનો તાલી વાળો, અને ભગવાન હામે નજર રાખીને આવ્યો હામે બેટા. આ ઈદ છે ઓ મેવું ગામમાં ભૂખણભાઈ ને ઘેરે, જેને હાથ પગ બાળક ના બાર કાઢ્યા ને ઈડો ઈ જાય સામે બેઠો. હા ઈ જ છે આ આપણી હાપુ, મરક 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 એમ પૂછે છે, છે વિશ્વાસ પૂછે છે ઈ. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણા કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હા મે પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. તારી કરુણાનો કોઈ પાર નથી. હે મારી ભૂલો ના ભૂલનારા, કરુણાનો કોઈ પાર નથી. મારા જીવન રક્ષણ હારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. બધા તાલી પાડો આવે. ભલે ચોરું કચોરું થાય,
નથી, કરુણાનો પાર નથી. હે કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, મારા સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના તારી કરુણાનો કોઈ પાર, કરુણાનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.